विश्वं दर्पण दृश्यमान नगरी तुल्यं निजान्तर्गतम् पश्यन्नात्मनि मायया बहिर्वोद्भूतं यथा निद्रया यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्भयं तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये बीजस्यान्तरिवाङ्कुरो जगदिदं प्राङ्निर्विकल्पं पुनः मायाकल्पितदेशकालकलना वैचित्रचित्रीकृतं मायावीव विजृम्भयत्यपि महायोगी वयस्वेच्छया तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये तस्मै श्रीगुरुमूर्तये नमहिदं श्रीदक्षिणामूर्तये ॐ सहनाभवतु सहनौ भुनक्तु सह वीर्यङ्करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै ॐ शान्तिश्शान्तिश्शान्तिः सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्तां वन्दे गुरुपरम्पराम् ॐ 29वां श्लोक स्तब्धी भावो रसास्वादात् तृतीयः पूर्ववन्मतः एतैः समाधिभिः षड्भिः नयेत् कालं निरन्तरम्। निर्विकल्पक समाधिनी वाच चाली रही छे, कई निर्विकल्प समाधि कयो टॉपिक चाले छे, छ समाधि छ प्रकारना निरिध्यासन शेना माटे आ टॉपिक छे। टॉपिक खाली नहीं पर टॉपिक आठ जे टॉपिक छे ये वास्तवनी अंदर महावाक्यन श्रवण थी अन्य कोई पण रीते ज्ञान न थई शके ये वस्तु ने स्पष्ट करवा माटे आ समाधि छे। बस समाधि थी कई नव ज्ञान उत्पन्न न थाय। समाधि थी तमे जे श्रवण करेलू छे ने छताय परोक्ष भाव छे, महावाक्यना श्रवण पछी जे परोक्ष भाव छे के आत्मा आवो छे आत्मा आवो छे आत्मा आवो छे आत्मा आवो छे, आ बधु बुद्धि मां छे स्वामीजी, नित्य छे शुद्ध छे, परंतु मने अनुभव नथी। आवी जे आज भ्रम जे छे ए भ्रमनी निवृत्ति करवी ए समाधि के निधिध्यासन नुं काम छे। निधिध्यासन थी श्रवण कर्या पछी नवुं ज्ञान वधारे आगळ वधीए छे। परोक्ष ज्ञान श्रवण थी, अपरोक्ष ज्ञान निधिध्यासन थी एवं नहीं। महावाक्य जे छे ए कहे छे कि तू ब्रह्म छू, हवे आना आ वस्तु परोक्ष कहेवाय कि अपरोक्ष कहेवाय? अपरोक्ष कहेवाय। आत्मा केवो छे? अपरोक्ष छे। अपरोक्ष एटले खबर छे ने तमने, अर्थात सतत जेनुं स्फुरण थई रह्युं छे, जेनुं ज्ञान तमने कोई ज्ञानना साधन वगरथी थई ज रहेलुं छे, ए छो तमे। તમારાથી અન્ય અનાત્મ પ્રપંચ છે એને જાણવા માટે જે તે જ્ઞાનનું સાધન વાપરવું પડે, કોઈ રૂપનું દર્શન કરવું હોય અનાત્મ પ્રપંચ, એના માટે આંખને વાપરવી પડે, એ બધું બરાબર છે। કંઈક શ્રવણ કરવું હોય તો કાનનો ઉપયોગ કરવો પડે, પણ તમારા માટે હું છું કેમ? કારણ કે મને ખબર છે હું છું, હા ખબર છે મને, જ્ઞાન છે કે હું છું, અને અપરોક્ષ કહેવાય। ત્યાં કોઈ જ્ઞાનનું સાધન તમારે વાપરવાની જરૂર નથી। એટલે આ રીતે કહેવાનો આશય એટલો છે, એવી અપરોક્ષ આત્મા જે છે એ જ મહાવાક્ય સિદ્ધ કરે છે કે એ તું જ કરીને, તું અપરોક્ષ પોતાની જાતને જે કહું છું એ બ્રહ્મ જ છે। અર્થાત આત્મા કે બ્રહ્મનું અપરોક્ષ જ્ઞાન મહાવાક્ય આપે છે। હવે એ અપરોક્ષ જ્ઞાન આપતું હોય, અપરોક્ષ વસ્તુનું પ્રતિપાદન કરતું હોય મહાવાક્ય, અને તમને એનું પરોક્ષ જ્ઞાન થાય તો એને જ્ઞાન કહેવાય કે ભ્રમ કહેવાય? ભ્રમ જ કહેવાય। અપરોક્ષ વસ્તુનું અપરોક્ષ જ્ઞાન થાય, અપરોક્ષ વસ્તુનું પરોક્ષ જ્ઞાન થયું તો ભ્રમ કહેવાય?
वस्तु जेवी छे एवी जाणीए एनुं नाम ज्ञान, वस्तु जेवी छे एनाथी जुदी जाणीए विपरीत रीते जाणीए तो पछी तो भ्रम ज कहेवाय। एटले वास्तवनी अंदर महावाक्यथी अपरोक्ष वस्तुनुं ज ज्ञान थाय, अर्थात हूँ ब्रह्म छुं एवुं महावाक्यथी ज ज्ञान जन्मे। ए तो नैष्कर्म सिद्धिमां जोयुं, आपणे बधुं जोई ज रह्या छीए। मतलब तो आ निरिध्यासनथी तमारामां जे आवो ख्याल होय कि आ बधुं बौद्धिक पुस्तकियुं ज्ञान छे श्रवणथी क्लास भरवाथी अने आनो साक्षात्कार करवो जुदी वस्तु छे, એની પ્રેક્ટિસ કરવાની જરૂર છે, આમ છે તેમ છે, બસ બરાબર છે। પ્રેક્ટિસ એટલે અર્થાત આ હું જ બ્રહ્મ છું એ વસ્તુ મને એ મહાવાક્યથી જ્ઞાન જન્મવી જ જોઈએ, હજુ એ પ્રકારનું નથી જન્મતું, તો પછી એનો અર્થ એવો થયો કે ઓબ્સ્ટેકલ છે એ નિવૃત્તિ માટે। વાસ્તવની અંદર આ સમાધિ નિધિધ્યાસનની વાત કરવામાં આવી, સમજી નિધિધ્યાસન એટલે વિપરીત ભાવના, તમે તો કહેતા હતા એની નિવૃત્તિ થાય નિધિધ્યાસનથી, તો આ તો વિપરીત ભાવના એટલે શું? જેવા તમે છો એનાથી વિપરીત, તમે અપરોક્ષ જ છો, તમે સાક્ષાત બ્રહ્મ છો, યસ સાક્ષાત અપરોક્ષાત બ્રહ્મ, તમે સાક્ષાત બ્રહ્મ જ છો। તમે જ્યારે કહી રહ્યા છો કે હું બ્રહ્મ નથી ત્યારે બ્રહ્મ છો। અને એનીવે એટલે વાસ્તવની અંદર આવું હોવા છતાંય જે તમારામાં એવું એનાથી વિપરીત હું બ્રહ્મ છું ને બ્રહ્મનો સાક્ષાત્કાર કરવો પડશે આ પ્રકારનો જો ખ્યાલ હોય તો એનું કારણ આની અંદર આત્મબુદ્ધિ છે। એટલે આ અને હું આત્મા કહું છું અને બ્રહ્મને મારાથી અન્ય જાણેકો હોય અને એને ક્યારેક હું સાક્ષાત્કાર કરીશ, એને ક્યારેક એનો આમ ભેટો થઈ જશે કોઈક જગ્યાએ, એક દિવસ નિધિધ્યાસનની અંદર આમ ભેટો થઈ જશે, આ ગયા બ્રહ્મને એની સાથે હાથ મિલાવી દઈશ, એ વિપરીત ભાવના। એટલે આ જ બીજું શું ત્યારે આત્માને અપરોક્ષ માનવો, બ્રહ્મને અપરોક્ષ માનવો, એ વસ્તુ જ વાસ્તવમાં એવું હોવા માટેનું કારણ દેહાત્મબુદ્ધિ છે। અને માટે દેહાત્મબુદ્ધિની નિવૃત્તિ, વિપરીત ભાવનાની નિવૃત્તિ, આત્માનું મને પરોક્ષ જ્ઞાન છે એને હજુ અપરોક્ષ કરવાનું છે, એને અથવા તો આ બધું બૌદ્ધિક જ્ઞાન છે, થિયોરેટિકલ જ્ઞાન છે, આ બધા શબ્દો વેદાંતિક સર્કલમાં બહુ જ પોપ્યુલર શબ્દો છે। આ બધા શબ્દો સિનિયર લોકો બોલતા હોય છે, સિનિયરો, જુનિયરો તો શું બિચારા હોય, એમને તો હજુ જે સાંભળે, પણ સિનિયરો અમે આટલું શ્રવણ તો કરીશ પણ બધું થિયોરેટિકલ છે એમ કહે છે, એટલે કશી વસ્તુની સમજ જ નથી, અંધારામાં ગોળીબાર કરે છે। એનીવે ચાલો, એ તો એ ભગવાન સૌની રક્ષા કરશે, પણ કહેવાનો આશય જ તું હું જે કહું છું એ હું બ્રહ્મ છું, એ હું જેનું જ્ઞાન તને કોઈ જેનું જ્ઞાન તને એમ જ થઈ રહેલું છે, કોઈ જ્ઞાનના સાધન વાપર્યા વગર, ન ઇન્દ્રિયો ન મન કશું જ નહીં, એ બધા તો તારા સાધનો છે, એ સાધનો પહેલાં તું સિદ્ધ થયેલો છું, એ તું બ્રહ્મ છું, એ જ નામનો આ વાક્ય, તું બ્રહ્મ છું એટલે શું? અર્થાત બ્રહ્મ અપરોક્ષ છે, ના ના બ્રહ્મ તો એનો સાક્ષાત્કાર કરવાનો છે, અત્યારે તો હું બ્રહ્મ નથી, બ્રહ્મનો ક્યારેક ભેટો થશે, આવા આનાથી મોટું તો એની ચાલો। એટલે મને અકળામણ એટલા માટે થાય છે કે આવું સિનિયર લોકો બોલે છે, એટલે એ લોકોએ શું શ્રવણ કર્યું છે એ જ કલ્પના, એ મારા માટે બહુ હજુ શંકાનો વિષય છે। અને ભલભલું શ્રવણ કરે છે, એ તો બ્રહ્મસૂત્રનું શ્રવણ કરે ને ફલાણાનું શ્રવણ કરે ને ભાષ્યમ ભણી લે ને ફલાણું, પણ આ બેઝિક વસ્તુ જ નથી ખબર, એ શું શ્રવણ કર્યું છે એ તો એ લોકો જ જાણે, એ ખાલી એક હેબિચ્યુઅલ ટેવ પડી ગઈ છે શ્રવણ કરવાની, અને બાકી કંઈ ઉતરતું નથી અંદર, એનો અર્થ એવો છે બહુ સ્પષ્ટ છે। એનીવે કારણ કે આત્માની જ વાત છે, આત્માના સ્વરૂપ વિશે જ તો શંકા છે, હે આત્માના સ્વરૂપ વિશે જ શંકા છે કે અપરોક્ષ છે પરોક્ષ છે શું છે। ચાલો, એટલે જે આ છ પ્રકારની સમાધિ બતાવી, એ છ પ્રકારની સમાધિની અંદર ત્રણ બાહ્ય અને ત્રણ આંતર, અને આપણે જોઈ ગયા આંતર સમાધિ, બે સવિકલ્પક સમાધિ અને એક નિર્વિકલ્પક સમાધિ, એવી એવી રીતે બાહ્ય સમાધિ જે છે એની અંદર પણ બે સવિકલ્પક સમાધિ અને એક આંતર એક નિર્વિકલ્પક સમાધિ। અને બાહ્ય સમાધિમાં શું હતું, એટલે કહ્યું કે બાહ્ય
वास्तवनी अंदर दृश्य अनुविद्ध संकल्पक समाधि, बाह्य शब्द अनुविद्ध संकल्पक समाधि अने बाह्य निर्विकल्पक समाधि, ए त्रण आपणे जोता हता। अने बाह्य सविक दृश्य अनुविद्ध संकल्पक समाधि एटले दृश्य एटले जे तमारे आ बधा नामरूप देखाय छे एनी अंदर समाधि, एनु एमां शुं निधिध्यासन करवानुं छे, एमां शुं आत्मा छे, एमां शुं सत्य छे। सत सत्य छे, सदैव सत्यम। हाँ, बधा नामरूपमां एक कयो कॉमन फेक्टर छे अने कयो एनो सार छे, जे कॉमन फेक्टर छे अने सारे छे सत्य अंश छे, अने ए छे अस्तित्व सत। ए सतज वास्तवनी अंदर ए सत ने सतत जो सतने सतने सत्य मानो, बाकी बधाने मिथ्या मानो। नेचरली नामरूप मिथ्या अने रूपना जे गुणों होय बधा मिथ्या, कारण के गुणों होवापणू ब्रह्म मतलब के सत, रूपनू होवापणू रूपना गुणों जे कई अंदर एट्रीब्यूट्स ना होय विशेषो ए बधु वास्तवनी अंदर एनू ए होवापणू ज ब्रह्म छे, बराबर छे। तो पछी एनाथी अन्य तो कशु होय ज न शके, અને માટે એ રીતે સતનું ધ્યાન કરવું બાહ્ય। આંતર તો આપણે જોઈ ગયા હતા ચૈતન્યનું સાક્ષી વગેરે, એટલે બાહ્ય દૃશ્ય અનુવિદ્ધ, પછી બાહ્ય શબ્દ એ સત જ બ્રહ્મ છે, અને માટે બ્રહ્મ માટે જે જે શાસ્ત્રમાં શબ્દો વપરાયા બધા સતને લાગુ પડે છે, એ ચિત્તને પણ લાગુ પડે છે। એટલે એનીવે એટલે એ રીતે નિત્ય છે, સત નિત્ય છે, સત શુદ્ધ છે, અસ્તિત્વ શુદ્ધ છે, અને જે નામરૂપ છે તો મિથ્યા છે, માટે એના જે ગુણો છે વિશેષો છે કે એના જે દોષો છે રૂપના દોષો છે એનાથી આ અસત ખરડાતું નથી વગેરે વગેરે, સત અસંગ છે, આ તે નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત સ્વા બુદ્ધ જવા દો અત્યારે, કારણ કે એ તો બુદ્ધ એટલે ચૈતન્ય લાવશે એટલે પાછું નિત્ય શુદ્ધ પછી, અને પૂર્ણ છે, સર્વવ્યાપી છે, અસ્તિત્વ જ સર્વવ્યાપી છે, અવકાશથી માંડી બધાને વ્યાપી છે। એટલે આ એ બધું આપણે જોઈ ગયા, બાહ્ય સવિકલ બાહ્ય શબ્દ અનુવિદ્ધ સવિકલ્પક સ્વા, અને બાહ્ય નિર્વિકલ્પ સમાધિ આપણે ચર્ચા શરૂ કરેલી જ, કે આ રીતે સતત સતનું ધ્યાન કરતા રહો તમે તમારા જાગૃત મનથી, આ પ્રકારના સતત વૃત્તિ પ્રવાહ તમે જાળવો, અને અર્થાત સાથે સાથે એ સત પછી હું જ એ સત, વાસ્તવમાં હું જ છું, કારણ કે સચ્ચિદાનંદનો જ એ સત છે, સચ્ચિદાનંદ હું છું મતલબ કે ચિત્ત હોય કે સત હોય હું જ છું, એટલે આ સત છે, સત સત સતનું ધ્યાન કરો, પણ સાથે સાથે એ સત હું છું એ રીતે તમે જુઓ તમારા જાગૃત મનથી, પછી અર્ધ જાગૃત મન જે છે એનાથી તમે એ અર્ધ જાગૃત મન છે એ પછી એ જે વૃત્તિ આ રીતે તમે જાળવી છે એ વૃત્તિને પકડી લે, અને પછી એ અર્ધ જાગૃત મન ચાલુ રાખે તમારી વૃત્તિ, તમારો જે અત્યાર પ્રયત્ન હતો જાગૃત મનની અંદર અને તમારો સંકલ્પ વગેરે તમારી પસંદગી વગેરે જે છે એ હવે જરૂર ન રહી, અને આ વૃત્તિ પછી ચાલુ રહેતી હોય છે, અને એને કારણે હવે જાગ્રત મન હતું ત્યારે તો હું ધ્યાતા અને આ સતનું ધ્યાન કરનારો છું, એ સત ધ્યેય છે, ધ્યાતા ધ્યેય વગેરે ભેદ હતો, પણ અર્ધ આવી સતત જાળવાને કારણે અર્ધ જાગ્રત મને જે આ રીતે વૃત્તિ હવે એ વૃત્તિને પકડી લીધી સતનું ધ્યાન વૃત્તિને, પછી વાસ્તવની અંદર હવે તમે અર્ધ જાગ્રત મન એટલે કે જેને વાસ્તવની અંદર જેનાથી તમે સભાન નથી, જાગ્રત મનમાં તમે સભાનતાથી આ રીતે ધ્યાતા દેની, પણ હવે તમારે સભાનતા રહેતી નથી, કારણ કે કોન્શિયસ માઇન્ડ જે છે અત્યારે હવે પ્રોમિનન્ટ નથી, એટલે એ વાસ્તવમાં ધ્યાતા ધ્યેયનો ભેદ જે નથી એવું નહીં, પણ ધ્યાતા ધ્યેયનો ભેદ જાણે કે હવે તમારા માટે ભૂસાઈ ગયો છે, એ ભેદ માટે તમારું જાગ્રત મન જોઈએ, જાગ્રત મન ન હોય તો એ ભેદ તમને ન જાણ, અર્ધ જાગ્રત મનની અંદર જે વૃત્તિ હોય એમાં આ પ્રકારનો ધ્યાતા ધ્યેયનો ભેદ હોવા છતાં પણ જાણે જણાય નહીં, એટલે આ રીતે એને સૂક્ષ્મ વૃત્તિ છે, એટલા માટે જાગ્રત મનની વૃત્તિને આપણે સ્થૂળ વૃત્તિ કહીએ છીએ, અર્ધ જાગ્રત મનની વૃત્તિને સૂક્ષ્મ વૃત્તિ કહીએ છીએ। બિલકુલ મેં તમને આ ઉદાહરણ જો કે આપ્યું હતું જ કે આ સુષુપ્તિમાં જે છે એ પ્રકાર, સુષુપ્તિને નિર્વિકલ્પ અવસ્થા જ કહેવામાં આવે છે, કે જેમાં આ વાસ્તવમાં આવો ધ્યાતા ધ્યેય વિષય વિષય વચ્ચેનો ભેદ સબ્જેક્ટ ઓબ્જેક્ટ ડિવિઝન જે છે એ એની સભાનતા રહેતી નથી, જાગ્રત મન હોય તો સભાનતા હોય, કારણ કે જાગ્રત મનમાં અહંકાર છે, જાગ્રત મન એનું નામ જ અહંકાર છે, બીજું શું, જાગ્રત મનનું નામ અહંકાર, અહમવૃત્તિ જ પહેલાં ઉત્પન્ન થાય ને, અહમવૃત્તિ ઉત્પન્ન થાય એટલે એ સમગ્ર અંતઃકરણ જે જાગ્રત બન્યું કોન્શિયસ બન્યું એને એ ચેતન બન્યું એને જ આપણે અહંકાર કહીએ છીએ,
પછી એની અંદર ઇદ વૃત્તિ ઉત્પન્ન થાય, એની એ પ્રવૃત્તિ શું ઇદ વૃત્તિ ઉત્પન્ન કરવાની. આ રીતે વાસ્તવની અંદર ત્યાં અહમ અને ઇદમ નો ભેદ બહુ સ્પષ્ટ હોય, પરંતુ અર્ધ જાગ્રત મનની અંદર જે આ સૂક્ષ્મ વૃત્તિ છે એમાં ભેદ આવો હોવા છતાં આપણે સ્પષ્ટ ન હોય, એટલે એવું એટલે સુષુપ્તિમાં પણ એ પ્રકારે થાય છે. જોકે ત્યાં સૂક્ષ્મ વૃત્તિ સુષુપ્તિની અંદર એટલે એને તો પછી આપણે સૂક્ષ્મ વૃત્તિ એટલે પણ સમજી ગયા એ ક્યાં રહેલી છે. તમે તો કહો છો આ અંતઃકરણ તો લય પામ્યું છે, તો આપણે પછી કહ્યું કે આ અંતઃકરણ જ્યાં લય પામે છે ત્યાં વૃત્તિ છે. અંતઃકરણ ક્યાં લય પામે છે? અવિદ્યામાં, કારણ શરીર માટે કારણ શરીર વૃત્તિ છે. પેલી સૂક્ષ્મ શરીર વૃત્તિ કહેવાય જાગ્રત મનની અંદર, અંતઃકરણની વૃત્તિ એટલે સૂક્ષ્મ શરીર વૃત્તિ. પેલી કારણ શરીર વૃત્તિ એટલે બેમાં કઈ સૂક્ષ્મ છે? કારણ શરીર વૃત્તિ. કારણ શરીર કારણ છે ને, જે કારણ હોય સૂક્ષ્મ હોય કાર્ય કરતા, અને માટે કારણ શરીર વૃત્તિ અવિદ્યા વૃત્તિ એવું તમે એને કહી શકો. અર્ધ જાગ્રત મન કે જે અજાગ્રત મન જે કેવું હોય કહો. આ બધો ભેદ બહુ મને ખબર નથી, અર્ધ જાગ્રત અજાગ્રત અનકોન્શિયસ ને સબકોન્શિયસ ને એ આપણા માટે એક જ કારણ છે. ધેટ્સ ઇટ. સાયકોલોજીસ્ટોને જે ભેદ પાડવો એ પાડે. અને એટલે સૂક્ષ્મ શરીર એટલે મતલબ કે ત્યારે પણ વૃત્તિઓ રહેલી છે આપણા સુષુપ્તિ વગેરેની અંદર પણ, પણ આપણને સભાનતા નથી હોતી ને જાગીએ ત્યારે આપણે રિકલેક્ટ કરી શકતા હોઈએ છીએ કે મેં કશાનો અનુભવ નહોતો કર્યો વગેરે, બધું એબસન્ટ હતું, પૂરેપૂરો જાણે અંધકાર હતો. એટલે અંધકારનો અનુભવ થયો, સર્વવસ્તુના અભાવનો અનુભવ થયો, અને માટે અનુભવ થયો તો વૃત્તિ હોવી જોઈએ. પણ તો એ વૃત્તિની તમને સભાનતા નથી, માટે એ વૃત્તિને આપણે આ રીતે કારણ શરીર વૃત્તિ કહીએ. અવિદ્યાનો કારણ શરીર વૃત્તિ હોય તો શેનો અનુભવ થાય? કારણ શરીરનો અનુભવ થાય, અવિદ્યાનો અનુભવ થાય. અવિદ્યા એટલે વાસ્તવની અંદર અવિદ્યા વૃત્તિ કહી શકો તમે એને. એની એવી રીતે અત્યારે સમાધિની અંદર સબકોન્શિયસ માઇન્ડની અંદર આ રીતે વૃત્તિનો પ્રવાહ ચાલુ છે, કંઈ સત્વૃત્તિનો પ્રવાહ ચાલુ છે, પરંતુ મને સભાનતા નથી. ક્યારેક કેમ આવું થયું? સભાનતામાંથી આવી રીતે અનકોન્શિયસ માઇન્ડમાંથી સબકોન્શિયસ કેમ થઈ, કેવી રીતે થઈ ગયું? એટલે પછી આપણે કહ્યું કે ભાઈ આ જે પણ વૃત્તિ તમે દીર્ઘ સમય સુધી જેનું સેવન કરો જાગ્રત મનની અંદર, એ વૃત્તિ જ આ અર્ધ જાગ્રત મન પિકઅપ કરીને પછી એ વૃત્તિ ચાલુ રાખે છે. અને આ બધી વસ્તુનો તો અનુભવ આપણને ઘણી બધી જગ્યાએ છે. આવો બધા ઉદાહરણ મેં તમને આપ્યા છે. એટલે તમે પછી સમાધિમાંથી બહાર આવો ત્યારે પછી તમે રિકલેક્ટ કરી શકો, જેમ પેલા સુષુપ્તિમાંથી જાગ્રત થાવ ત્યારે તમે કરી શકો કે આ વૃત્તિ હતી, અંધકારનો અનુભવ કર્યો મેં, મતલબ એ અંધકારનો વિષયવાળી કે અજ્ઞાનના વિષયવાળી વૃત્તિ હતી, અજ્ઞાન વૃત્તિ હતી, પરંતુ મને એની સભાનતા નહોતી. એ તમે રિકલેક્ટ જેમ કરી શકો એવી જ રીતે સુષુપ્તિમાંથી બહાર આવો એટલે રિકલેક્ટ કરી શકો, એવી ને એવી રીતે સમાધિમાંથી પણ બહાર આવો. સમાધિ દરમિયાન તમારે સભાનતા નથી, પરંતુ બહાર આવો ત્યારે તમે રિકલેક્ટ કરી શકો કે વાસ્તવમાં એ હું સત છું, એનાથી એમને કશું છે નહીં વગેરે વગેરે વગેરે. એટલે આ બધું જે સત છે એ વાસ્તવમાં સત હું છું, અને એ વૃત્તિ ચાલુ રહે પછી તમે જ્યારે બહાર આવો સમાધિમાંથી, એને ઉત્થાન કહે છે, ત્યારે નિર્વિકલ્પ સમાધિમાંથી બહાર આવો ત્યારે તમે એ વસ્તુ તમે રિકલેક્ટ કરી શકો કે એ વાસ્તવમાં હું સત છું એવો મેં અનુભવ કર્યો. એટલે જેવું આંતર સમાધિમાં હતું એવું જ આ બાહ્ય સમાધિ અંદર પણ કલ્મિનેશન પરાકાષ્ઠા ક્યાં છે? નિર્વિકલ્પ સમાધિમાં છે. સવિકલ્પ સમાધિમાં તો સભાનતા વગેરે છે એટલે એ પરાકાષ્ઠા નહીં. આ સવિકલ્પની પરાકાષ્ઠા નિર્વિકલ્પમાં થઈ જાય, જેમાં તમારી એવી રીતે વૃત્તિની સભાનતા પણ જતી રહે. એટલે અર્થાત કે અંતઃકરણ જે છે જાગ્રત મન છે જાણે એબ્સોર્બ થઈ ગયું. આપણે કહીએ ને સમાધિ એટલે એબ્સોર્પ્શન, તમારું એની અંદર ડૂબી ગયું, શેમાં? સતમાં ડૂબી ગયું. તમારું મન ડૂબી ગયું એટલે અહંકાર ડૂબી ગયો એની અંદર. અહંકાર ડૂબી ગયો, ડૂબી ગયો એટલે વાસ્તવમાં અહંકાર જે છે, અહંકાર એટલે કે અધ્યાતા અને ધ્યેય જે સત, એ વચ્ચેનો ભેદ જાણે કે ઓગળી ગયો. પણ સમજી જાણે કે ભેદ કે ઓગળી ગયો કેમ, એટલે ખરેખર ભેદ છે. એટલે આવો જે સવિકલ્પમાં ભેદ જણાતો હતો તે, હા એ વાસ્તવમાં છેવટે કશો ભેદ નથી, એ જ્ઞાન છે. કશો ભેદ નથી એ જ્ઞાન છે, પણ અનુભવના સ્તરે આ રીતે તમે જ્યારે સતનું ધ્યાન શરૂ કરેલું ત્યારે તમે ધ્યાતા ને એ ધ્યેય એ પ્રકારનો જે ભેદ તમને લાગતો હતો, બહાર સતનું ધ્યાન કર્યું, સતનું ધ્યાન કર્યું પછી છેવટે તમે કહ્યું કે એ સત તો હું છું, એ વૃત્તિનો પ્રવાહ જે ચાલુ રહ્યો એ પછી આ રીતે સબકોન્શિયસ માઇન્ડની અંદર એ સૂક્ષ્મ વૃત્તિ ચાલુ રહી.
એટલે આ રીતે વાસ્તવની અંદર છેવટે હું સત છું એવો અનુભવ થયો હવે, એને સમાધિ કહેવાય. હું સત છું, આત્મા છું, નિર્વિકલ્પક છું એવો અનુભવ થયો. પણ એ વખતે ખ્યાલ ન રહે, જેમ સુષુપ્તિમાં તમને અવિદ્યાનો અનુભવ થયો, પણ તમને એ વખતે ખ્યાલ ન રહે, બહાર આવો ત્યારે ખબર પડે કે મને અજ્ઞાનનો અનુભવ થયો, કશું હતું નહીં વગેરે વગેરે. એવી રીતે સમાધિ વખતે કશાનો એ ખબર ન પડે. સમાધિ વખતે જ સભાનતા હોય તો જાગ્રત મન છે, સમજી ગયા ને? એટલે આ તમે સરખાવજો સુષુપ્તિ અને સમાધિ. ચાલો, હવે અહીંયા મેં તમને કહ્યું હતું કે અહીંયા બે શબ્દો વાપર્યા છે જેને જેને સ્પષ્ટતા કરવી પડશે. કે છે કે રસ્તબ્ધિભાવ રસાસ્વાદા તૃતીય એ પૂર્વવન્મતા. તૃતીય એટલે આ નિર્વિકલ્પ સમાધિ જે છે એમાં બે વસ્તુ છે. આ નિર્વિકલ્પ સમાધિ આ બે વસ્તુને કારણે થાય છે એમ કે છે. નિર્વિકલ્પ સમાધિની નિર્વિકલ્પક સમાધિની સફળતા એટલે થાય આ પ્રકારે એમાં આ બે વસ્તુ જવાબદાર તો છે, સ્તબ્ધિભાવ અને રસાસ્વાદ. અને આ બંને વસ્તુ વાસ્તવની અંદર આ નિર્વિકલ્પક સમાધિમાં અથવા તો નિધિધ્યાસનની અંદર કે આત્મનિષ્ઠાની અંદર ખરેખર તો આ બે વસ્તુઓને ઓબ્સ્ટેકલ ગણી છે, સ્તબ્ધિભાવ અને રસાસ્વાદ. ક્યાં આગળ મેં તમને કહ્યું હતું માંડુક્ય કારિકાની અંદર આ જ્યારે ગૌડપાદાચાર્યજીએ આ પ્રકારના નિધ્યાસનની વાત કરી કે સમાધિની વાત કરી, જે બેમાંથી એક જ વસ્તુ છે આપણા માટે, તો ત્યારે એમણે કહ્યું કે આ રસાસ્વાદ જે છે, કારણ કે એમાં શું થાય છે, તમે જ્યારે આવી પ્રકારે તમે ધ્યાન કરો અને પછી ધ્યાનની અંદર તમારું મન ચિત્ત તમારું મન એની અંદર પરોવાતું જાય ને, એટલે લય પામતું જાય ને, એટલે આનંદ આવે, બહુ જ આનંદ. અહંકારને કારણે આનંદ નથી લાગતો. કેમ અહંકારને કારણે આનંદ ના લાગે અને અહંકારનો લય થાય ત્યારે કેમ આનંદ? અહંકાર કે મન એક જ વસ્તુ છે મારા માટે, તમારા માટે કે અમારા માટે, બધા માટે. ઓકે, એટલે વાસ્તવમાં અહંકાર એટલે, અહંકાર એટલે શું ખબર છે? હું એક વ્યક્તિ છું, મર્યાદિત છું, હું એક વ્યક્તિ છું, હું એક લિમિટેડ વ્યક્તિ તરીકેનો તમારી સભાનતાને અહંકાર કહેવાય. એટલે હું મર્યાદિત છું એ વસ્તુ માત્રથી જ આનંદ નથી આવતો. આનંદની ક્ષણની અંદર હું મર્યાદિત છું એ પ્રકારનો, હું નાનો છું, ઉણપવાળો છું, આવો છું, તેવો છું, આ પ્રકારનો ભાવ જે તમારા મનમાં જે હોય છે ને એ ઓગળી જતો હોય છે. એટલે કે અહંકાર ઓગળી ગયો એમ કહીએ છીએ આપણે ક્ષણ માટે, સુષુપ્તિની અંદર લાંબા સમય માટે, તો એટલે લાંબો સમય આનંદ રહે છે. હું વ્યક્તિ છું એ ખ્યાલ જતો રહે તો આનંદ જ આનંદ છે. તે વ્યક્તિ છું તો એ તો બહુ સરસ વસ્તુ, કશું નથી સરસ વસ્તુ. વ્યક્તિ એટલે મર્યાદિત, છોટા. હું એટલે હું વ્યક્તિ છું કરતાં જે આપણને નડ્યા કરે છે એ હું નાનો છું એ નડે છે સતત. અને માટે હું મોટો, સૌથી મોટો છું જાણો તો પછી શું થઈ જાય આનંદની માત્રા. એટલે હું આનંદ છું એવો જ થયો ને, હું પૂર્ણ છું એ જ આનંદ થઈ ગયો ને. હું નાનો છું એ વસ્તુને જો સંસાર કહેતા હોઈએ તો હું મોટો છું, સૌથી મોટો છું એ વસ્તુની સ્પષ્ટતા હોય તો શું હોય બીજું તમે મને કહો? આનંદ જ હોય, અર્થાત હું આનંદ સ્વરૂપ છું. લોકો આનંદના અનુભવને, ચાલો ભાઈ તમે તો બહુ ચર્ચા કરી છે, તમે લોકો કંટાળીને છોડીને જતા રહેશો, એટલે આ સમજો આનંદ બીજી કોઈ વસ્તુ નથી. આનંદ એટલે આવું પૂર્ણતાનો અનુભવ, કૃતકૃત્યતાનો અનુભવ, પરતંત્રતાનો, પરતંત્રની ગેરહાજરીનો અનુભવ, ઉણપની ગેરહાજરીનો અનુભવ, એને જ. ચાલો, એટલે મારો કહેવાનો આશય જેમ અહંકાર લય પામતો જાય, એટલે કે તમે સવિકલ્પકમાંથી નિર્વિકલ્પક તરફ જાઓ ને, બરાબર? સવિકલ્પક એટલે હું ધ્યાતા અને આ ધ્યેયનો વિષય પ્રકારની સભાનતા, અર્થાત મન હજુ જાગ્રત છે. એ મન હવે પેલી વૃત્તિમાં, ધ્યેય વૃત્તિમાં લય પામતું જાય છે. એ ધ્યેય વૃત્તિમાં લય પામતું જાય, તમે લાંબો સમય સેવન કરો એમ પછી આનંદ આવતો જાય, કારણ કે નેચરલી અહંકાર લય થઈ રહ્યો છે. જેમ તમે ઊંઘમાં જાઓ ને અહંકાર લય થઈ જાય ને, કેવો આનંદ આવે છે એવું. અને માટે એ આનંદનો અનુભવ થાય ને, એટલે એ આનંદના અનુભવમાં પછી મન ટકી, મન વધારે પછી આગળ વધવાને બદલે એ આનંદનો જે આ રીતે અનુભવ આનંદ આ પ્રકારના લય થાય ત્યારે જે આનંદ આવે, અનુભવનો આનંદ છે, એમાં મન ચીપકી જાય તો એ પછી ઓબ્સ્ટેકલ બની જાય. કેમ? કારણ કે નિર્વિકલ્પક અવસ્થામાં પહોંચીને હું સત છું એ ખબર જાણવાનું છે, આ આનંદની ચિંતા નથી. વચ્ચે જે આનંદ આવી રહ્યો છે ધ્યાનનો, એટલે કેટલાય લોકો ધ્યાન એટલા માટે કરતા હોય છે કે એમને કોઈ કારણસર ધ્યાન કરે ને એમનું મન લય પામે, એટલે એમને એ આનંદ આવે છે ને એમાં એ લોકોનું ધ્યાન હોય છે.
ધ્યાનથી છેવટે હું સત છું, નિર્વિકલ્પક છું એ જાણવાનું છે. એ તરફ જવાને બદલે અહીંયા આજે આનંદ આવી રહ્યો છે એમાં મન ચીપકી જાય. એટલે માટે માંડુક્ય કારિકાની અંદર ગૌડપાદાચાર્યજી એની ટીકા કરી, અર્થાત કહ્યું કે આ મોટો અવરોધ છે આ રસાસ્વાદ. રસ એટલે આનંદ, એનો આસ્વાદ, એનો અનુભવ. એટલે કે અનુભવનો જે આનંદ આવે છે આ પ્રકારની નિર્વિકલ્પ સમાધિ તરફ જતાં મન ધીરે ધીરે લય પામી રહ્યું છે એની અંદર. અને કોઈ પણ વિષયની અંદર, આ તમને એક બીજી વસ્તુ કહું, આ જવા દો આખી આધ્યાત્મિક જગત જ જવા દો, જગતની અંદર કોઈ પણ વિષયની અંદર એ વિષય તમારો અને તમે વિષયી એ વચ્ચેનો ભેદ જ્યારે પણ ઓગળે, એમાં કેવી રીતે ઓગળે, આ વિષય જે છે ને એ આ વિષયની અંદર લય પામતો જાય. એટલે કે વિષય વિષયમાં લય પામે એટલે તમારું મન જે છે એ વિષયાકાર જ બની જાય. બસ મન બે માં બે વસ્તુ છે, વિષય અને વિષય વિભાગ છે ને મનની અંદર. અત્યારે તમે મને જોઈ રહ્યા છો ત્યારે તમારા મનમાં આવું છે કે હું જોનારો અને આ સ્વામી સામે સ્વામીજી છે એ જોવાનો વિષય. અત્યારે આ જાગ્રત મન છે અને વિકલ્પ કહેવાય. જ્યારે પછી તમે સતત મને જોયા કરો તો કદાચ એવું બને કે તમે મારું જે આ રૂપ છે એની અંદર તમે લય પામી જાઓ. એટલે તમારા મનની અંદર કેવળ વિષય જ છવાઈ જાય અને તમે જાણે વિષયી એ વિષયમાં લય પામી ગયા. આનું નામ નિર્વિકલ્પક અવસ્થા. વિષય વિષય વચ્ચેનો ભેદ ન રહે. અને એ કોઈ પણ વિષય હોય, કોઈ પણ, અત્યારે આપણે તો ચર્ચા અહીંયા આત્માના સંદર્ભમાં કરીએ છીએ, પણ કોઈ પણ વિષય હોય એમાં વિષયી જ્યારે વિષયનું ધ્યાન કરતાં કરતાં વિષયી ધીરે ધીરે એ વિષયમાં લય પામી જાય ત્યારે આનંદ આવે છે. વિષય વિષય વચ્ચેનો ભેદ જે છે, દ્વૈત મર્યાદા જે છે વિષયને જ મર્યાદા લાગે. વિષયને તો વિષય તો મર્યાદિત છે પણ વિષયને મર્યાદા નથી લાગતી. વિષયી જે ચેતન છે એને મર્યાદા લાગે છે. હા, વિષયી વિષય કરતાં પોતાને ભિન્ન માને છે ત્યાં સુધી વિકલ્પ છે, દ્વૈત છે ત્યાં સુધી આનંદ ન આવે. માટે વિષયી જ્યારે વિષયમાં લય પામી જાય ત્યારે એનો અર્થ એવો થયો કે વાસ્તવમાં હવે વિષય વિષય વચ્ચેનો ભેદ ન રહ્યો, વિષયી વત્તા વિષય થઈ ગયો, સબ્જેક્ટ વત્તા ઓબ્જેક્ટ થઈ ગયો. અને એને જ આપણે હોલ કહીએ છીએ. હોલ પૂર્ણ મદફ પૂર્ણ મિદમ અદફ પૂર્ણ, હા એ પૂર્ણ છે એ. એટલે આ વાસ્તવની અંદર આ સમગ્ર જગત, ઇદમ ઇદમ એટલે આ જગત અને અદહ એટલે હું. અદહનો અર્થ હું કર્યો છે, બહુ ટિપિકલ છે એ, અત્યારે ચર્ચા નથી કરી. એટલે વાસ્તવની અંદર પૂર્ણમ અદહ, અદહ એટલે અહમ, હું પૂર્ણ છું અને ઇદમ પૂર્ણ છે, આ જગત પણ પૂર્ણ છે. અર્થાત બંને પૂર્ણ જ છે, પૂર્ણતામાંથી જ અમે આવ્યા છે. એટલે બંને જ્યારે એક બની ગયા ત્યારે પૂર્ણતાનો જ અનુભવ થાય અને વિષય આ વિષયમાં મળી જાય એને જ આ સમાધિ કહેવાય, નિર્વિકલ્પ સમાધિ. અને એ વિષય આત્મા હોવો જરૂરી નથી, એ પેઇન્ટિંગ હોય, રીડિંગ તમારી કોઈ ડિટેક્ટિવ સ્ટોરી હોય વાંચતા હો, કે ક્રિકેટ હોય, કંઈ પણ હોય, કોઈ પણ હોય. વિષય વિષય વચ્ચેનો ભેદ, એ વિષય કોઈ પણ હોય, વિષયી તમે જે આ વિષયનો અનુભવ કરી રહ્યા છો એની અંદર જ્યારે તમારું મન લય પામી જાય, એટલે કે તમે વિષયી લય પામી જાઓ અને મન એક જ વસ્તુ રહી જાય, મન બે વિભાગમાં વહેંચાયેલું છે, અહમ અને ઇદમ, વિષયી વિષય, એને બદલે કેવળ હવે એ વિષય જ રહી ગયો ત્યારે હવે તો વિકલ્પ જ ન રહ્યો, દ્વૈત જ ન રહ્યો, વિષય વત્તા વિષય પૂર્ણતા થઈ ગઈ. એટલે આ રીતે વાસ્તવની અંદર ત્યારે આનંદનો અનુભવ થાય. એનું નામ જ સમાધિ. એટલે સમાધિ કોઈ સમાધિ મનની જ આ પ્રકારની સ્થિતિ છે, જે વસ્તુનું સતત સેવન કરો એની અંદર ચિત્ત પરોવાઈ જાય અને એ ત્યારે આનંદ આવે. એ આનંદ આવે, અનુભવનો આનંદ છે, અત્યારે તમને આનંદનો અનુભવ થઈ રહ્યો છે, તે એમાં મન ટકી જાય. પછી ચાલો જગતના વિષયમાં જેને જે થતું હોય, કોઈ પેઇન્ટિંગની અંદર આ રીતે લય પામી જતું હોય, જેનું ચિત્ત કે પોતે લય પામી જતો હોય, સ્વામીજી એ ખોવાઈ ગયો, ગુજરાતીમાં શબ્દ છે, એ ખોવાઈ ગયો એની અંદર, તો બરાબર જ છે ને, એ ખોવાઈ ગયો. સી કેવું છે, આપણે ભાષાની અંદર સાદા શબ્દોની અંદર પણ આપણે એ રહસ્યો પ્રગટ કરીએ છીએ. એ વ્યક્તિ સ્વામીજી એની અંદર ખોવાઈ ગયો, કોઈ વ્યક્તિ બીજી વ્યક્તિમાં ખોવાઈ જાય એવું એ ખરું, પોસિબલ છે, બધું પોસિબલ છે. ઇન શોર્ટ અદ્વૈત, વિકલ્પ વગરની સ્થિતિ, અદ્વૈતમાં જ આનંદ છે, યાદ રાખજો. આનંદ અદ્વૈતમાં જ છે, દ્વૈતમાં ક્યાંય આનંદ નથી, દ્વૈતમાં તો સંસાર જ છે. પરમ ગઈકાલે દત્તાત્રેયનું ઉદાહરણ આપ્યું છે તમને, એની વે
ઇન શોર્ટ આ વસ્તુ તમને નિર્વિકલ્પમાંથી તમને સ્પષ્ટ થઈ જાય એટલા માટે હું આ ચર્ચા કરું છું, કારણ કે આ વસ્તુ જાણા ઘણીવાર આપણને થાય કે આ બધું આપણા માટે નથી, આ બધું સાંભળીએ ખરા સ્વામી જેમને ગમે છે સાંભળવું, પણ આ બધું જાણે આપણા માટે નથી. અરે આ બધાનો અનુભવ તમને થયેલો છે, ખાલી આત્માને બદલે કોઈ વિષયનામાં તમારું મન પરોવાઈ ગયું, તમે એમાં ખોવાઈ ગયા. આવું બને, કેટલાક બહેનો રસોઈની અંદર ખોવાઈ જાય, એટલું બધું એ લોકોને રસોઈ ગમતી હોય બનાવવાની, કે બહાર આટલું બધો સમર હોય ને અંદર અંદર ગેસ ચાલતા હોય, બીજા લોકો કે આ તમારા રસોડાની અંદર આટલી બધી ગરમી છે ને તમે કેવી રીતે ઉભા રહો છો, પણ એને કશી સભાનતા ન હોય, એને રસોઈનો વિષય સાથે એવું ઐક્ય થઈ ગયું હોય, હું બનાવનાર છું ને એ બની એ બનાવવાનો વિષય છે, જતી રહે કોઈ પણ વસ્તુમાં જતી રહે સભાનતા આ પ્રકારે. એટલે મનની આ પ્રકારની કેપેસિટી જ છે સમાધિ, કે એબ્સોર્પ્શન, અહંકારનું લય પામવું એને એબ્સોર્પ્શન કહેવાય, સમાધિ કહેવાય. શેમાં લય પામવું? જે વિષય હોય એની અંદર, જેનો અનુભવ થઈ રહ્યો હોય એની અંદર. અત્યારે આપણે આત્માની ચર્ચા કરી છે, પણ સમજી આત્મા તો વિષય નથી, આત્મા વિષય નથી ભાઈ, વિષય જ છે. પરંતુ જ્યારે તમે ધ્યાન શરૂ કરો ત્યારે સત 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 આ રીતે ધ્યાન શરૂ કર્યું હતું, તમે ધ્યાન કરનારા અને ધ્યાનનો વિષય પ્રકારનું તો એ પ્રકારનું હતું ને તમારા મનમાં, એમ એ દ્રષ્ટિકોણ છું. પછી એ સત હું છું એમ કરતાં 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 હવે તમારે એ સતની અંદર તમે ખોવાઈ ગયા. લો એટલે હવે એ હું સત છું એ કેવી વૃત્તિ બની ગઈ? હવે એ પેલી સબકોન્શિયસ માઇન્ડની વૃત્તિ થઈ ગઈ, અર્ધ જાગ્રત મનની અંદર એ વસ્તુ જતી રહી. એટલે કારણ કે જાગ્રત મન તો આ રીતે પરોવાઈ ગયું, જાગ્રત મન એટલે કે તમે ધ્યાતા જેણે આ નિરીધ્યાસન કરનારા એ પેલા સતની અંદર જ ખોવાઈ ગયા, અને માટે કેવળ હું સત છું એ જ રહી ગયું. અને પછી એ સમાધિમાંથી બહાર, એટલે અત્યારે તો સભાનતા નથી કે હું સત છું એ પ્રકારે, બહાર આવો ત્યારે સમાધિમાં ત્યારે થયો હા હું સત છું એવો મેં અનુભવ કર્યો, સમજી ગયા. આ રીતે આત્માના અનુભવની વાત આ યોગીઓ જે કરે છે આ રીતે છે. ચાલો એની અંદર આ પ્રકારે એ જ્યારે હું સત છું એ વસ્તુમાં મન પરોવાઈ ગયું બરાબર છે, પરંતુ આ રીતે જ્યારે થઈ રહ્યો ત્યારે પેલો જે આનંદ અનુભવાતો હોય એમાં આ રીતે મન પરોવાઈ જતું હોય તો આગળ નહીં વધી શકે એમ કહે છે. એટલે રસાસ્વાદ અને માંડુક્ય કારિકામાં, રસ એટલે આનંદ, અનુભવનો આનંદ, એને માંડુક્ય કારિકાની અંદર આસ્વાદ એટલે અનુભવ, એને વાસ્તવમાં શું કહેવામાં આવ્યું? ત્યાં અવરોધ કહેવામાં આવ્યો. પરંતુ અહીંયા હવે અહીંયા કે રસાસ્વાદ કહ્યું, રસાસ્વાદથી નિર્વિકલ્પ સમાધિ આવે એમ કહ્યું, એટલે વાસ્તવની અંદર અહીંયા સ્વરૂપાનંદની વાત થઈ ગઈ છે. એટલે આ અહીંયા રસનો અર્થ આપણે કરવાનો આ પ્રતિબિંબાનંદ નહીં, વિષયાનંદ નહીં, પ્રતિબિંબાનંદ કહેવાય જ આમ તો. આ તો વાસ્તવમાં બિંબાનંદની વાત થઈ રહી છે. હું આનંદ સ્વરૂપ છું, મારો સ્વરૂપ એ જ મારું સ્વરૂપ છે, પૂર્ણ છું અર્થાત એ વસ્તુનો એ અનુભવ કરે. અને પછી જરૂર એ મન તો લય પામ્યું છે એટલે એ વખતે ક્લેમ ના કરે, પણ બહાર આવે સમાધિ ત્યારે હવે એ કહે કે હું જ રસ સ્વરૂપ છું. રસો વૈસહ રસકખ્યે વાયન લબ્ધવાનંદી ભવતી, તૈતરીમાં આપણે જોવાના જ છીએ વસ્તુ હવે આવવાની છે. એટલે હું રસ સ્વરૂપ છું, રસો વૈસહ સહ રસ સ્વરૂપ એમ કહ્યું, એટલે હું બિંબાનંદ છું. એ પેલો આનંદનો અનુભવ થઈ રહ્યો છે એમાં મન પરવાતું નથી, એ તો જાણે હજુ મારાથી ભિન્ન છે, પરંતુ હું રસ સ્વરૂપ છું, હું આનંદ સ્વરૂપ છું, એ વસ્તુ આ સમાધિમાં અનુભવે. અને એ તો ખરેખર આ નિર્વિકલ સમાધિ માટે, નિર્વિકલ સમાધિ માટે બહુ સહાયક બની જાય. પછી બીજું છે સ્તબ્ધિભાવ, અને સ્તબ્ધિભાવ માટે પણ માંડુક્ય કારિકામાં અને એને ઓબ્સ્ટેકલ કહ્યો ત્યાં, અને એને ત્યાં કષાય કહ્યો, ત્યાં સ્તબ્ધિભાવ નથી કહ્યો ગૌડપાદાચાર્યજી, એને કષાય કહ્યો. એને આ કષાયની વાત કે વેદાંત સારમાં પણ કરવામાં આવી છે કે અવરોધ છે આ બીજો, અને માંડુક્ય કારિકામાં પણ ખરું. એટલે વેદાંત સારમાં સ્તબ્ધિભાવ કહ્યો, એના માટે શબ્દ કષાય વાપર્યો ગૌડપાદાચાર્યજીએ માંડુક્ય કારિકામાં, પણ એ બંને એક જ વસ્તુ છે અને એ છે અવરોધ. અને એમાં શું થાય? એટલે અહીંયા તો કહે છે કે આ સ્તબ્ધિભાવ જે છે એ તો બહુ સારો છે, એનાથી નિર્વિકલ સમાધિ આવે એમ કહે છે. એટલે આપણે અહીંની વાત જવા દો, પણ પહેલાં જે અવરોધ છે વેદાંત સારમાં જે કહ્યો અને માંડુક્ય કારિકામાં કહ્યો એ વસ્તુની હું તમને વાત કરું. સ્તબ્ધિભાવ એટલે શું? તમે આ પણ તમારા અનુભવનો વસ્તુ છે, તમારું મન ઘણીવાર છે ને એકદમ જડ, એટલે કશું વિચારી શકવા માટે સક્ષમ જ ના હોય. અહમ વિષયક તો નથી વિચારતું ચાલો, પરંતુ
અનાત્મ વિષય પણ ચિંતન નથી કરી શકતું, એકદમ જડ. આપણે નથી કહેતા સ્વામીજી મારા મનમાં કશું વૃત્તિ જ ન રહી, કશું વિચાર જ નહોતો આવતો, એકદમ જાણે એક સ્તબ્ધ થઈ ગયું. સ્તબ્ધિ આવે એટલે મન કંઈ પણ વિચારી નહીં શકવા માટે, કંઈ પણ કોઈ પણ પ્રકારની વૃત્તિનો જાણે ઉદય જ નથી થતો. એ વાસ્તવની અંદર એ જે છે એ તો અવરોધ છે. કાકા નિધ્યાસનની અંદર આ તો હું સત છું વગેરે ચાલે છે, એટલે બિલકુલ કોઈ પ્રકારનું ચિંતન જ ન કરી શકે, નિધ્યાસન ન કરી શકે, આત્મવિષયક ચિંતન પણ ન થઈ શકે. એટલે વાસ્તવની અંદર આ એક ઇમ્પ્યોરિટી છે, અવરોધ છે. ક્યાં રહેલો છે, ક્યાં રહેલો હોય તમે જ મને કહો, ક્યાં રહેલો હોય? આપણું તો આ તો જાગ્રત મન છે અત્યારે સૂક્ષ્મ શરીર, એટલે જાગ્રત મનમાં તો આવું કંઈ જણાતું નથી મને, સમજો. તો વાસ્તવની અંદર એ અર્ધ જાગ્રત મનમાં જ આ પ્રકારનો અવરોધ રહેલો હોય, એ જાગ્રત મનની અંદર કોઈક અવરોધ, એ જાગ્રત મનની અંદર આ રીતે વૃત્તિહીન અવસ્થામાં રૂપમાં આવે એવો કોઈક અવરોધ હોય, એને તમોગુણ જ કહેવાય, કારણ કે કોઈ પ્રકારની વૃત્તિ જ ન હોય, તો પછી વાસ્તવની અંદર એ આ પ્રકારનો સ્તબ્ધિભાવ જે તમોગુણની અસર હેઠળ છે, એ આપણા અર્ધ જાગ્રત મનની અંદર કે આરણ શરીરની અંદર કોઈક અવરોધ રૂપે જે અવરોધ હોય એની જ આ પ્રગટ અવસ્થા છે. અને એ તો વાસ્તવમાં ખરેખર તો પછી વેદાંતિક મેડિટેશન નિધ્યાસન કરવા માટે વાસ્તવમાં સક્ષમ જ ન રહે. એટલે કોઈ પણ પ્રકારની આત્મવિષયક, અહમ વિષયક કે ઇદમ વિષયક કોઈ વૃત્તિ ન રહે. મન જાણે કે રોકાઈ ગયું, એકદમ સ્ટન, કશું વિચારી શકવા માટે સક્ષમતા નથી, એ ઓબ્સ્ટેકલ. એને વેદાંત સારમાં સ્તબ્ધિભાવ કયો, માંડુક્ય કારિકામાં કશાય કયો. અહીંયા કહે છે સ્તબ્ધિભાવાત તૃતીય, તો સ્તબ્ધિભાવને કારણે નિર્વિકલ્પ સમાધિ આવી, તો આ તો અહીંયા અવરોધ નથી. તો પછી એ વાસ્તવમાં અહીંયા સ્તબ્ધિભાવનો અર્થ કરવાનો, મનનું આ પ્રકારનું લય પામવું, આપણે જે વાત કરીને મનનો જે લય પામવું, શેમાં લય પામવું? આ બધા વેદાંતિક વિચારો, હું સત છું, આ છું વગેરે આપણે એની જે અત્યારે ચર્ચા કરી છે, એની અંદર મનનું આ રીતે લય પામી જવું, અહંકારનું લય પામી જવું, એને અહીંયા સ્તબ્ધિભાવ કહેવામાં આવ્યો. અને એ વાસ્તવમાં એ કઈ રીતે સહાયક? ભાઈ બીજા વિચારો જે છે, ઇદમ વિષયક વિચારો, અનાત્મ વિષયક વિચારો જે છે, એમાં ડિસ્ટ્રેક્શન ના થાય. અમારે લય પામ્યું, હું સત છું વગેરેની અંદર લય પામ્યું, જેને આપણે નિર્વિકલ્પ સમાધિ કહી, બાહ્ય નિર્વિકલ્પ સમાધિ કહી, એમાં લય પામી ગયું, મતલબ બીજા બધા વિચારોમાંથી મુક્ત બની ગયું, એ રીતે એને સ્તબ્ધિભાવ કહે છે. સ્તબ્ધિભાવ જે અવરોધ રૂપ છે, એ તો કોઈ પણ પ્રકારનો વિચાર, અહમ કે ઇદમ વિષયક વિચાર, એ નથી કરી શકતું. વિચાર શૂન્ય જેવી સ્થિતિ, એ અવરોધ. પરંતુ ઇદમ વિષયક વિચારો, અનાત્મ વિષયક વિચારોમાંથી મુક્ત થઈને કેવળ અહમ વિષયક વિચાર, એટલે કે હું સચ છું વગેરેમાં જ મન આ રીતે લય પામી જાય, જાગ્રત મન લય પામી જાય, તે તો બહુ સહાયક છે નિર્વિકલ્પ સમાધિ માટે. અને માટે અહીંયા સ્તબ્ધિભાવ જે છે એને અહીંયા કારણ કહ્યું, કે આ રીતે નિર્વિકલ્પ સમાધિ માટે કારણ બને છે. જેમ રસાસ્વાદ, હું પૂર્ણ છું, આનંદ સ્વરૂપ છું, એ વસ્તુ આપણા સહાયક બને નિર્વિકલ્પ સમાધિમાં, જેથી કરીને આ રીતે આપણે નિર્વિકલ્પ સમાધિની અંદર હું આનંદ સ્વરૂપ છું એવો આપણે પછી છેવટે અનુભવ કરી શકીએ. એવી ને એવી રીતે આ હું સચ છું વગેરે જાણવા માટે મન બીજા બધા વિચારો પ્રત્યે શૂન્ય બની જાય અને આની અંદર જ લઈ પામી જાય, એને સ્તબ્ધિભાવ કે કષાયકો, એ તો સહાયક છે. સમજી ગયા? એટલે આ રીતે સ્તબ્ધિભાવ અને કષાય જેને અન્યત્ર અવરોધ રૂપ કયો, એને અહીંયા વાસ્તવમાં સહાયક રીતે કયો. અને આ સાથે હવે આ આચાર્યએ વાસ્તવમાં 6 સમાધિ અભ્યાસ જે છે એની ચર્ચા પૂરી કરી. અને પછી આચાર્ય અહીંયા મતલબ ગ્રંથકાર છે, કહી રહ્યા છે, સલાહ આપી રહ્યા છે કે આ સમાધિ અભ્યાસ સતત આપણે કરવો જોઈએ, સવિકલ્પથી શરૂ કરીને નિર્વિકલ્પ સુધી. પણ નિર્વિકલ્પની ચિંતા નથી, હું એના માટેના હવે આ સમાધિ અભ્યાસના સંદર્ભમાં 2 મુદ્દાઓ જે છે એની ચર્ચા હમણાં હું કરી લઉં છું, એટલે એ મુદ્દાઓ બાકી રહ્યા છે, પરંતુ એ ચર્ચા હું કરી લઉં છું. પરંતુ આ રીતે સમાધિ અભ્યાસ તો કરવો જ જોઈએ, સમાધિ પાસે આ પ્રકારે નિધ્યાસન તો કરવું જ જોઈએ એમ અહીંયા કહેવામાં આવે છે. ક્યાં સુધી કરવું જોઈએ? જ્યાં સુધી એ સહજ સમાધિ ના બની જાય, નિર્વિકલ્પક બને કે ના બને, આ નિર્વિકલ્પક કહેવું હોય તો એ કહો, ન કહો તો એ વાંધો નથી. પણ સહજ સમાધિ એટલે શું? કે વાસ્તવની અંદર હું પૂર્ણ છું, આનંદ સ્વરૂપ છું, એવું સહજ રીતે આપણને હવે ન થઈ જાય. અર્થાત હું બ્રહ્મનિષ્ઠા કહો, આત્મનિષ્ઠા કહો, એ જ વસ્તુ થઈ ને. જ્યારે અત્યારે તમારી સહજ સમાધિ છે એમાં જ ખબર છે,
હું મનુષ્ય છું, બહુ સહજ રીતે તમને હું પૂછું કે ના પૂછું, હે તમારા મનની અંદર આ વસ્તુ કેટલી સરળતાથી બેસેલી ગઈ છે, સમજ, તમે અમને શું સમજો છો? અમારા, હું તો બ્રહ્મ છું એવું મને ખાતરી થઈ ગઈ છે, તો તમે તમારી જાતને એક્સેપ્શન કરો. પરંતુ કેટલું સહજ રીતે તમારું મન શેમાં નિષ્ઠ છે? મનુષ્યતામાં, સ્થૂળ દેહમાં. એટલે એને બદલે હું સત છું, પૂર્ણ છું, આનંદ સ્વરૂપ છું વગેરેની અંદર સહજ રીતે જ્યારે જ્યારે અહમ વિષયક વિચાર આવે ત્યારે એને હું બ્રહ્મ છું એ પ્રકારે જ વિચાર આવે, બસ તો પછી એને સહજ સમાધિ કહેવાય. સહજ રીતે જ આ વસ્તુ એના મનમાં સ્પષ્ટ થઈ ગઈ. આવું ક્યારે થાય? બસ આ સમાધિ અભ્યાસ કરો તો. એટલે સહજ સમાધિ ન બને ત્યાં સુધી સમાધિ અભ્યાસ ચાલુ રાખો. એ બરાબર છે, વાત સાચી તમારી. તો પછી આ અહંકારનું શું થશે? અહંકાર એટલે હું તો કોઈકનો પિતા છું સ્વામીજી, હું બ્રહ્મ છું, આવી રીતે જો મારા મનમાં બેસી ગયો તો પછી હું હું કેવી રીતે બધી ફરજ બજાવીશ? હું પતિ છું ને ફલાણો છું, ઢીકણું છું, આ બધું તો જરૂરી છે. હું તો પહેલાં પહેલું તો હું તો તમારી સાથેનો સંબંધ પૂરો થઈ જશે મારે, કારણ કે હું ભણનારો છું, સ્ટુડન્ટ છું, એ જ વસ્તુ નહીં રહે. કારણ કે હું તો બ્રહ્મ છું એવું સહજ રીતે બેસી ગયું, તો હવે હું સ્ટુડન્ટ નથી. જો સ્ટુડન્ટ નથી તો તમારા ગુરુ નથી, અને માટે ગુડ બાય. અહંકારનું શું થશે ભાઈ? અહંકાર રોલ બની જશે. હવે આ પાછું કહેથી લે? પણ એવું જ છે ને, એક્ટરની સહજ સમાધિ શું છે મને કહો. હું એક્ટર છું તો પછી એક્ટર જે કંઈ એના સિવાય એને જે કંઈ સ્ક્રિપ્ટ આપવામાં આવી એમાં એ પોતે અમિતાભ બચ્ચન કરતાં એને એની અંદર કોઈક જુદો બતાવવાનો છે, જુદો હશે, તો એ વસ્તુને શું માનશે? રોલ માનશે, દેટ્સ ઇટ. જેમ એક્ટરની સહજ સમાધિ હું એક્ટર છું, ફલાણો છું, જે પણ નામ હોય, પછી એ વ્યક્તિની આ સહજ સમાધિ પછી એને જે રોલ આપ જે મતલબ જે એની સ્ક્રિપ્ટને અનુસાર જે કરવાનો છે એને એ શું માનશે? પોતાનો રોલ માનશે. બસ એવી રીતે અહંકાર તમારો શું બની જશે? રોલ. અને રોલ જ છે, સમજો, રોલ જ છે. હું જ પિતા અને હું જ પુત્ર બધું બનું છું કે નથી બનતો? પુત્ર આવે તો હું પિતા છું એમ કહું છું, ને મારા પિતા આવે તો હું પુત્ર છું એમ કહું છું. તો આ એક જ હું જે છે એ પિતાએ બનતો હોય ને પુત્રએ બનતો હોય તો એ વસ્તુ વાસ્તવમાં પિતા પણ જતું રહે છે, પુત્ર પણ આવે છે, તો વાસ્તવમાં હું તો હું જ રહું છું. પિતા પણ જાય છે, પુત્ર પણ આવે છે, પુત્ર પણ જાય, બીજું કંઈક આવે જે આવતું હોય. તો આ તો અવર જવર કરનારું છે, એ ખરેખર હું નથી. એક જ હું આ બધી વસ્તુઓને આ પ્રકારે જુદી જુદી પરિસ્થિતિઓની અંદર આ મારા પર જે અધ્યારોપ કરું છું એ તો રોલ જ છે ને ખાલી. જેવી રીતે એક્ટર પોતાના પર અધ્યારોપ કરે ને એ વખતે કે હું બેગર છું, કે હું ભિખારી છું, જે પણ રોલ હોય એનો એ અધ્યારોપ, એવી રીતે વાસ્તવમાં એના માટે આ બધું બની જાય છે. મારે વ્યવહાર આખો એનો એક રોલ, વ્યવહાર એના માટે એક નાટક બની જાય છે. જે પેલા માટે હોય છે ફિલ્મ એક નાટક છે, મતલબ કે એ પ્રકારે આનું બની જાય. અને એ અહંકારના જ કર્મો છે બધા, પુણ્ય પાપ વગેરે કર્મો. અને પુણ્ય પાપ કર્મોને આધારે જ વાસ્તવની અંદર પરિસ્થિતિઓ આવે છે, અને પરિસ્થિતિમાં આ અહંકાર જે છે એનો રિસ્પોન્સ આપે છે. અને પછી એમાં પણ પ્રોપર રિસ્પોન્સ આપે કે ના આપે એવું ના હોય, એ આપે છે. જે પ્રકારે જે વસ્તુ જે કરવાની હોય એ કરે, કારણ કે હવે એનામાં કોઈ અવરોધ બીજો રહ્યો નથી એટલે. અને સહજ સમાધિ કહેવાય. અને ભગવાને આ વસ્તુની વાત ક્યાં કરી? ભગવદ્ ગીતાની અંદર કરી. અને એમણે કહ્યું કે પશ્યન, શૃણવન, સ્પૃશન, જીગ્રન, અશ્નન, ગચ્છન, સ્વપન, શ્વસન, પ્રલપન, વિસૃજન, ઉન્મિશન, નિમિશન, નૈવ કિંચિત કરો મિતિ યુક્તો મન્યે તત્વવિત. બરાબર, હું તો કંઈ કરતો નથી, વાસ્તવ હું તો અકર્તા આત્મા છું. આ બધું વાસ્તવમાં અહંકાર કરી રહ્યો છું. બરાબર, અહંકાર એટલે શું? દેહ, મન, બુદ્ધિ વગેરે છે કરી રહ્યો. પણ એ તો ન કરે સ્વામીજી, કરનાર તો ચેતન જ હોય ને, એની સાથેનું તાદાત. તો પાછું એની સાથે તાદાત્મ્ય હોય તો હું દેહ છું એવું કેવું જોઈએ? બે પ્રકારના તાદાત્મ્ય હોય છે એવું તમને વાત કરવાનું છું. અને એક તાદાત્મ્ય છે એ પ્રારબ્ધ પૂરું નહીં થાય ત્યાં સુધી રહેશે, અને એના કારણે બધો અનુભવ થાય છે. બીજું જે તાદાત્મ્ય છે એમાંથી તમે છૂટી જાઓ છો, બસ. હા, અજ્ઞાનમાંથી જન્મેલું તાદાત્મ્ય છૂટી જાય છે. પ્રારબ્ધને કારણે જે દેહ વગેરે સાથે સામાન્ય તાદાત્મ્ય છે, જેને કારણે તમને ભૂખ, તરસ વગેરે બધાનો અનુભવ થાય છે, અને એને અનુરૂપ તમે રિસ્પોન્સ
આપો છો એ તાદાત્મ્ય ચાલુ રહેવાનું છે, કારણ કે અહંકાર એનાથી તો ટકેલો છે અને એ તો જીવન છે ત્યાં સુધી ટકવાનું છે. ચાલો એટલે એ ચર્ચા એ તમે ચિંતા કરશો નહીં. એ બે પ્રકારના તાદાત્મ્ય આમ તો કરી ગયા છે, ત્રણ તાદાત્મ્યની વાત પણ, પરંતુ ફરી પાછું હું તમને આ વસ્તુની વાત કરીશ. અને પછી હવે સા તો મને આ રીતે સહજ સમાધિ થઈ ગઈ, હવે શું કરવું? સમાધિ અભ્યાસ કરવાનો હવે ક્યાં જરૂર છે? પણ હવે કશી જરૂર જ નથી. આ સહજ સમાધિ માટે તો જરૂર હતી બધી, અને માટે વાસ્તવની અંદર હવે આ પ્રકારનો નિર્ધ્યાસનની જરૂર નથી, આવી સાધનાની જરૂર નથી, કારણ કે તમે સાધક જ નથી. તમે કહો ના હું તો સાધક છું, હજુ તો હું બ્રહ્મ છું, એ સહજ સમાધિ થઈ નથી, એ નિષ્ઠા થઈ નથી. ચાલો એટલે બધું પૂરું થઈ ગયું કામ. હવે બે મુદ્દા જે મારે ચર્ચવાના છે આ સંદર્ભમાં, નિર્વિકલ્પ સમાધિના સંદર્ભમાં એ આ છે, અથવા સમાધિ અભ્યાસના સંદર્ભમાં જે ચર્ચા કરવાની છે એમાં આ છે કે આપણે જે છ પ્રકારના સમાધિ અભ્યાસની જે વાત કરી એની અંદરથી સવિકલ્પક સમાધિ ચાર હતી, મતલબ બે બાહ્ય સવિકલ્પક સમાધિ, દૃશ્ય અને શબ્દ અનુવિદ્ધ, એવી રીતે આંતર દૃશ્ય અને આંતર શબ્દ, બરાબર ને? આ રીતે ચાર સવિકલ્પક સમાધિ હતી અને બે આપણે નિર્વિકલ્પ સમાધિ આંતર અને બાહ્યની ચર્ચા કરી. અને અંદર જે સવિકલ્પ સમાધિ હતી એની અંદર આપણે હું ચિત્ત છું, સાક્ષી છું વગેરે પ્રકારે ચિંતન કરી. બાહ્ય જે હતું એમાં આપણે હું સત છું છેવટે, અથવા બધું સત છે ને એ સત હું છું એ પ્રકારે ચિંતન કર્યું. અને આ જ્યારે આ રીતે તમે લાંબો સમય આ રીતે બંને પ્રકારની સવિકલ્પ સમાધિ કરો, મતલબ દીર્ઘ સમય સુધી એનો અભ્યાસ કરો સમાધિ અભ્યાસ, તો પછી તમે મેં કહ્યું પ્રમાણે આ રીતે અર્ધજાગ્રત મનની અંદર એ વૃત્તિ રજિસ્ટર્ડ થઈ જાય અને એ પછી ચાલુ રહેતી હોય છે. અને જેને આપણે પછી આપણે મેં તમને કહ્યું કે વૃત્તિ જે ચાલુ રહી અને જેમાં હવે તમારો કોઈ પ્રયત્ન ન રહ્યો, તમારો કોઈ પસંદગી ન રહી, વિલ ન રહી વગેરે, તો એ નિર્વિકલ્પ સમાધિ બની ગઈ. કારણ કે અત્યારે વિકલ્પો હોવા છતાં વિકલ્પોની સભાનતા નથી, માટે નિર્વિકલ્પ સમાધિ થઈ ગઈ. અને આ નિર્વિકલ્પ સમાધિ જે છે એ હવે આ ધ્યાતાની ઈચ્છા પર અવલંબે નહીં, એ વસ્તુ આપોઆપ જ ચાલતી રહેશે. અને આનું મેં તમને એ વસ્તુ કહી હતી કે તમે જાગ્રત મન દ્વારા જ્યારે તમે સતત પેલું કોઈ જપ કરતા હો ને, અને ખાસ કરીને આ એક તમે ટ્રાય કરજો કે ઓમ નમઃ શિવાયનો જપ તમે માનસ જપ કરો ને એને બદલે જરા વાચિક જપ કરજો, અને સહેજ મોટેથી બોલી, ખાલી 10 જ મિનિટ કે 15 મિનિટ આ રીતે કરજો. અને પછી તમે ઊભા થઈ ગયા, તમે કંઈ કામે વળગ્યા, તો એ આપોઆપ તમારી પસંદગી નથી, તોય પેલો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ચાલતું રહેશે. અને તમે જો જુઓ કે હવે ઊભા થઈ ગયા ને કંઈક પ્રવૃત્તિમાં વળગ્યા, અને એ પ્રવૃત્તિ વચ્ચે તમને કંઈક પાછો અવકાશ મળે તો પેલું પાછું ઓમ નમઃ શિવાય બહાર આવશે. સમજ્યા? એટલે ઓમ નમઃ શિવાય ચાલુ જ હતું, ઓમ નમઃ શિવાય ચાલુ જ હતું, પરંતુ તમે એનાથી સભાન હતા, તમારી સભાનતા હવે પેલી પ્રવૃત્તિનો વિષય તરફ હતી. એટલે વાસ્તવની અંદર આને નિર્વિકલ્પ અવસ્થા કહેવાય કે જેમાં તમારી પસંદગી નથી છતાં વૃત્તિ ચાલુ રહે. ખ્યાલ આવે તમને? આ સૂક્ષ્મ વૃત્તિ. અને એટલે વાસ્તવમાં નિર્વિકલ્પ સમાધિ, સવિકલ્પ સમાધિ તમારી પસંદગી પર છે. હું તમને આ એક બધો ભેદ બતાવું છું. નિર્વિકલ્પ સમાધિ જે છે એમાં જેમાં તમારી પસંદગી નથી હોતી એના માટે તમે કામ નથી કરતા, સવિકલ્પ સમાધિ માટે તમે તમારો પુરુષાર્થ રહેલો હોય છે. એનીવે એટલે આવી નિર્વિકલ્પ સમાધિ સ્વામીજી ક્યારે આવે, કોને આવે, આ પ્રશ્ન ઊભો થાય. આ નિર્વિકલ્પ સમાધિ પંચદશીની અંદર એની ચર્ચા કરવામાં આવી. વિદ્યારણ્ય સ્વામીએ કહ્યું કે નિર્વિકલ્પ સમાધિ જે છે એના માટે આ જે ધ્યાતા જે છે એના કર્મો જવાબદાર છે. એટલે ઘણા બધા ફેક્ટર્સ છે જેને કારણે નિર્વિકલ્પ સમાધિ થઈ શકે, થાય, મન આ રીતે એબ્સોર્બ થઈ જાય, મન લય પામે. એમાં કેટલાક વસ્તુ તમારા હાથમાં છે અને કેટલીક વસ્તુઓ જે છે એ તમારા હાથમાં નથી. એક તો વાસ્તવમાં આપણા સંસ્કારો જે છે, આપણો અભ્યાસ, સવિકલ્પનો અભ્યાસ કરવો એ તો તમારા હાથમાં ખરું કે નહીં, પછી જ નિર્વિકલ્પ આવે ને. એટલે માટે એ વસ્તુ તમારા હાથમાં ખરી કે સવિકલ્પક સમાધિનો અભ્યાસ કરવું, દૃશ્ય અને શબ્દ અનુવિદ્ધ, બરાબર. અને એને એ અથવા તો સંસ્કારો, જૂના સંસ્કારો હોય, કેટલાક લોકોને આવા સંસ્કાર જ હોય છે. આનંદમય માન આવું તમે કે સમજી એમનું ઉદાહરણ કે આપે, પણ આ તો કહું છું તમને કે કેટલાક લોકોને એવા સંસ્કાર જ હોય, લઈને જ જન્મ્યા હોય છે. એ નાના હોય ત્યારથી જ બેસે ત્યાં મન એમનું એકદમ જ આ રીતે લય પામી જાય ધ્યેય વિષયની અંદર. ખાસ કરીને આવું આપણે તમે આ જે મહાત્માઓ છે કેટલાક, એમ જેમની તમે જો જીવન કથા વાંચો તો તમે જોયું હશે કે એમને નાનપણથી જ આવું હતું, આનંદમય માને આવું હતું, એમનું મન તરત જ લય પામી જાય. એમને પોતાના દેહની સભાનતાની કશી જ સભાનતા નથી, મન એમનું જે મન એટલે પોતે, મતલબ કે જાગ્રત મન, અહંકાર જે છે એ પેલા
ધ્યેય વિષયમાં આ પરમાત્માની અંદર લય પામી જાય. આપણને થાય કે એમણે આ જન્મમાં કશો અભ્યાસ નથી કર્યો, હજુ તો નાના છે. દીર્ઘ સમયનો અભ્યાસ હોય તો બરાબર છે, આ રીતે મન લય પામે. સવિકલ્પક અવસ્થા તો પહેલાં હોવી જોઈએ ને, એ સિવાય પણ. તો એનો અર્થ કે પૂરોનો અભ્યાસ. એટલે સંસ્કાર જવાબદાર છે. સંસ્કાર ન હોય પૂર્વના આ પ્રકારના અભ્યાસના, તો અત્યારે અભ્યાસ સવિકલ્પનો બરાબર છે, એના કારણે આ નિર્વિકલ્પ સ્થિતિ આવે. એટલે આ તમારા હાથમાં ખરું. પૂર્વમાં સંસ્કાર ઉત્પન્ન થયા કારણ કે તમે આ પ્રકારે અભ્યાસ કર્યો હતો, એટલે તમારા હાથમાં હતું. અથવા અત્યારે અભ્યાસ કરો છો. અને ત્રીજો ફેક્ટર છે જે તમારા હાથમાં નથી, એ છે પૂર્વના કર્મો. પહેલાં જે કર્મ કર્યા હોય, પુણ્યકર્મો વગેરે હોય, તો આપોઆપ જ ચિત્ત આ રીતે લય પામી જાય. કારણ કે આનંદ આવે છે ને, આનંદ આવે છે કે નહીં લય પામે, બસ તો પુણ્ય જરૂર. એટલે માટે પૂર્વના કર્મો છે એ જવાબદાર છે. ઇન શોર્ટ, સવિકલ્પક સમાધિ જે છે એ જ વાસ્તવનો એનો આ એક પોસિબલ કોન્સિક્વન્સ કહેવાય. એક આ સવિકલ્પ સમાધિ આ રીતે આપોઆપ નિર્વિકલ્પ સ્થિતિમાં પરિણમે, એમાં તમારો પ્રયત્ન તો અભ્યાસ કરવાનો અથવા પૂર્વમાં અભ્યાસ કર્યો હોય એના સંસ્કાર હોય. અને ત્રીજી વસ્તુ જે તમારા હાથમાં નથી એ છે પૂર્વના કર્મો. અત્યારે તમારા હાથમાં નથી, એ તો કયા કર્મોના પરિણામે આ પ્રકારનું ચિત્ત લય પામી જવું, આત્મામાં કે પરમાત્મા કોઈ ભગવાનનો વિગ્રહ હોય એમાં લય પામી જાય. આ મીરા વગેરે બધાને પછી તો ભગવાને એમને જ્ઞાને પ્રદાન કર્યું ને, એ તો ગુરુ એમના રહીદાસ હતા. પણ કહેવાનો આશય કે કૃષ્ણને જુએ ને જ એમનું ચિત્ત એનીમાં લય પામી જાય. ગજબ, એમને કોઈ સભાનતા જ નહીં, પોતાના દેહની સભાનતા નહીં, આજુબાજુ શું છે કશી સભાનતા જ નહીં. સભાનતા ન હોવીને પોતાની કે આસપાસની એ બતાવે છે કે અહંકાર લય પામી ગયો છે. અહંકાર જાગ્રત હોય ત્યારે તમને બધી સભાનતા હોય, તમે કોણ છો તે અને બહાર શું છે બધી સભાનતા હોય. જેમ કે અત્યારે જ આ જાગ્રત અવસ્થા છે, તમારું મન જાગ્રત છે એટલે કે અહંકાર જાગ્રત છે, ત્યારે તો સભાનતા હોય. પણ જો તમે એવી સ્થિતિમાં, મતલબ કે તમે તમારાય સભાનતા ન હોય, આસપાસની કશી સભાનતા ન હોય, આપણે કેવી રીતે સમાધિમાં જતો રહ્યો. એવું એની એક આ મુદ્દો થયો, નિર્વિકલ્પ સમાધિ માટે જવાબદાર વસ્તુ શું, કેટલીક તમારા હાથમાં કેટલીક તમારા હાથમાં નહીં. સવિકલ્પક સમાધિનો અભ્યાસ કરો એ તમારા હાથમાં, પરંતુ ચિત્ત આ રીતે લય પામી જવું છેવટે, અહંકાર લય પામી જવો, ધ્યાતા લય પામી જવો, એ જે છે એમાં કર્મ પણ જવાબદાર છે. એ અત્યારે તમારા હાથમાં નથી, કારણ કે કયા કર્મનું પરિણામ છે એ મને નથી ખબર, માટે મારા હાથમાં નહીં. કારણ કે કર્મણી એવા તવ અધિકાર મા ફલેશુ, હા, ફળમાં તારે ડાપણ નહીં કરવાની. ભગવાન ચાલો એક આ પોઈન્ટ મારે તમને કહેવાનો હતો નિર્વિકલ્પ સમાધિના સંદર્ભમાં. એ આ બીજો પોઈન્ટ હવે તમને કહું, એ જે બહુ મહત્વની વસ્તુ છે, એ છે કે નિર્વિકલ્પ. હવે તમારો પ્રશ્ન એ આવે કે સ્વામીજી આ રીતે સહજ સમાધિ માટે નિર્વિકલ્પક સ્થિતિની જરૂર ખરી કે નહીં. નિર્વિકલ્પ સ્થિતિમાં જેમાં ચિત્ત આ રીતે લય પામી જાય, હું સચ છું સચ છું એ પ્રકારે વૃત્તિ જળવાઈ રહે, અને પછી એ વખતે તમારી સભાનતા ન હોય પણ હું બહાર આવું એમાંથી, ત્યારે મને ખબર પડે કે ઓ હું સચ છું પૂર્ણ છું એ મેં અનુભવ કર્યો. આવું ખરેખર જરૂરી ખરું કે નહીં, કે સવિકલ્પક સમાધિ જ પૂરતી છે જેનાથી આ રીતે વિપરીત ભાવના વગેરે જતી રહે અને હું બ્રહ્મ છું એ વસ્તુ મને સમજાઈ જાય, નિષ્ઠ બની જાઉં સહજ સમાધિ. એટલે આ રીતે સહજ સમાધિ માટે નિર્વિકલ્પ સમાધિ કમ્પલસરી ખરી કે નહીં, એટલે કે નિર્વિકલ્પ સમાધિથી જ આપણને મોક્ષ પ્રાપ્ત થાય, જ્ઞાન પ્રાપ્ત થાય, કે સવિકલ્પક સમાધિનો અભ્યાસ કરીએને જ આપણે શ્રવણ તો કરેલું જ છે ને, સમાધિ અભ્યાસ કરીએ છીએ, નિધિધ્યાસન કરીએ છીએ, તો એનાથી જ શ્રવણની વસ્તુ સ્પષ્ટ થઈ જાય. બરાબર ને, કે હું આ પરોક્ષ આત્મા છું બ્રહ્મ છું, બસ. નિર્વિકલ્પ સુધી પહોંચવાની, મને લય પામવાની જરૂર ખરી કે નહીં. મન લય પામે તો જ આ જ્ઞાન અપરોક્ષ જ્ઞાન થાય, મોક્ષ પ્રાપ્ત થાય, કે આ સહજ સમાધિ હું બ્રહ્મ છું એ પ્રકારે એ વસ્તુ માટે કેવળ સવિકલ્પ સમાધિ પૂરતી છે, એવો કે નિધિધ્યાસનની પ્રારંભિક અવસ્થા પૂરતી છે. એટલે એ નિધિધ્યાસનની પરાકાષ્ઠા જ આ સમાધિ છે. ચાલો, એટલે મેં તમને એ બધું સમજાવ્યું છે. એટલે આવી નિર્વિકલ્પ સ્થિતિની જરૂર ખરી કે નહીં, અર્થાત હું સચ છું બધું મેં સાંભળી લીધું છે બરાબર છે, પરંતુ હું સચ છું એવો અનુભવ થઈ જવો જોઈએ ને. હવે નિર્વિકલ્પ અવસ્થા આવે એટલે અદ્વૈત છું, વિકલ્પ વગરનો છું, પૂર્ણ છું, એવો અનુભવ થવો જ જોઈએ, તો જ હું મને એ વખત એને જ્ઞાન કહેવાય, એને જ મોક્ષ કહેવાય. ના, નો, આન્સર ઇઝ ક્લિયરલી નો. એટલે કારણ કે જ્ઞાન જે છે એ આ નિર્વિકલ્પ સમાધિ કે નિધિધ્યાસનથી ઉત્પન્ન થતું નથી.
सविकल्प के निर्विकल्प थी ज्ञान उत्पन्न थतु नथी, मोक्ष प्राप्त थतो नथी। मोक्ष प्राप्त करवानी वस्तु होय तो हूँ अत्यारे बंधन में छू ये नक्की है। जो हूँ बंधन में हो तो वास्तव में तमे श्रवण शेनू करी, तमे आत्मानु श्रवण करी। ये आत्मानु श्रवण आत्मा बंधन में छे, आत्मा बंधन में छे, तू बंधन में छू, तू मर्यादित छू अने तारे मुक्त बनवानुं छे एवुं श्रवण कर्युं के तू मुक्त छू, ए प्रकारनुं महावाक्यनुं श्रवण कर्युं, हूँ मुक्त छू श्रवण कर्युं। जो हूँ मुक्त छू श्रवण कर्युं होय तो मोक्ष प्राप्त थयेली वस्तु छे के प्राप्त करवानी वस्तु छे, प्राप्त थयेली वस्तु छे। तो निर्विकल्प समाधि मोक्ष आपी शके न आपी शके, कारण के प्राप्त वस्तु कोण प्राप्त करावे तमने? प्राप्त होय अने छतां तमे कहो कि हूँ प्राप्त करवानी छे मारे, तो ए कया प्रकारनी स्थिति छे? प्राप्त वस्तु तमने अप्राप्त जणाती होय तो एनो अर्थ के तमने हजु ए स्पष्ट थई नथी, समझाय छे ने? आत्मा तमे मुक्त ज होय ने छतां तमे न समझी शकता हो के हूँ मुक्त छू, तो ए वस्तु ज्ञान ने साथे संदर्भ संकळायेली छे। अने आवी निर्विकल्प स्थिति वगैरह नी अंदर ज्यारे अहंकार ने बधी वस्तु लय पामी गयेली होय त्यारे कोई ज्ञान उत्पन्न थाय, ज्ञान त्यारे ज उत्पन्न थाय ज्यारे ज्ञान ना साधन नो उपयोग करो। जागृत अवस्था होय, जागृत मन होय, अहंकार होय, ये अहंकार ज्ञानना साधनोनो उपयोग करे अने ज्ञान प्राप्त करे जेवी रीते अत्यारे तमे करो छो। माटे निर्विकल्पक अवस्था ए न ज्ञान उत्पन्न करी शके अने माटे मोक्ष पण ना, कारण के ज्ञान क्यूँ ज्ञान छे? आत्मज्ञान एटले शुं? हूँ मोक्ष स्वरूप छू, मुक्त छू, ए ज्ञान छे। तो एटले आत्मज्ञाने प्रदान न करी शके अने आ रीते मुक्ति प्रदान न करी शके ज्यारे तमे अहंकार ज लय पामी गयो होय। एटला माटे फरी उदाहरण आपुं तमने, सुषुप्ति બરાબર, એમાં આ પ્રકારે અહંકાર લઈ પામી ગયો તો એ વખતે કયું જ્ઞાન ઉત્પન્ન થાય તમે મને કહો? કશું નથી થતું, મેં સમજી સુષુપ્તિ ઊંઘી ગયો ને ત્યારે જ્ઞાન ઉત્પન્ન થયું મને, આવું ના? એટલે જ્યારે જ્ઞાનના સાધનો જાગૃત અવસ્થામાં હોય અને ત્યારે સભાન અવસ્થામાં જ્ઞાન મળે ને, એટલે આવી નિર્વિકલ્પ સમાધિની અંદર કોઈ જ્ઞાન ઉત્પન્ન ન થાય માટે મોક્ષે ન હોય। એટલે કહેવાનો આશય છે નિર્વિકલ્પ અવસ્થા જે છે કે આવી સ્થિર સમાધિ છે એની આવશ્યકતા નથી મોક્ષ માટે કે આત્મજ્ઞાન માટે। આવું થઈ શકે, ન તો થાય ને ના થાયનો ભેદ કેવી રીતે પડે એ તમને મેં કહ્યું, કર્મ વગેરે, તમારા સંસ્કારો જૂના હોય, આ પ્રકારનો અભ્યાસ દીર્ઘમાં કર્યો હોય કે અત્યારે અભ્યાસ કર્યો હોય ને કે આ રીતે અભ્યાસ કરતા કરતાં આવું ચિત્ત લય પામે કર્મને કારણે, એવું બની શકે। એટલે મેડિટેશન કે આ નિધિધ્યાસન કે સમાધિ જે છે એ આપણે ક્યારે આપણા જે છ પ્રમાણો છે જેનાથી આપણને જ્ઞાન ઉત્પન્ન થાય છે એમાં એનો સમાવેશ કરવામાં આવ્યો નથી। સમાધિની વાત, સમાધિનો જ્ઞાનના સાધન તરીકે ક્યાંય નામ નિશાન નથી કે પ્રત્યક્ષ એટલે જગતનું આ રીતે પ્રત્યક્ષ ઇન્દ્રિયોથી જ્ઞાન, અનુમાન એટલે જે વસ્તુનું પ્રત્યક્ષથી જ્ઞાન ન થયું એનો પ્રત્યક્ષનો સહારો લઈને એનું અનુમાન કરીને જ્ઞાન, આ રીતે પ્રત્યક્ષ અનુમાન અર્થાપત્તિ અમે તમને કહેલું છે બધું, અનુપલબ્ધિ શબ્દ વગેરે, આ બધા છ જ્ઞાનના સાધનો જે મનુષ્યને આપવામાં આવેલા છે એનાથી જુદા જુદા પ્રકારનું જ્ઞાન ઉત્પન્ન થાય છે, જગત વિષય જ્ઞાન ઉત્પન્ન થાય છે, એ છની અંદર ક્યાંય સમાધિનો ઉલ્લેખ નથી। કેમ નથી? કારણ કે આ જ્ઞાનના સાધનો જ્યાં લય પામી જાય અને ઉપયોગ કરનારો જ્યાં લય પામી જાય એ સમાધિ છે, તો પછી ક્યાંથી જ્ઞાન ઉત્પન્ન થવાનું? માટે આત્મજ્ઞાન માટે આવી નિર્વિકલ્પક સમાધિ જોઈએ એવું માનનારા જે છે એમના એમને હું મારો આટલો જવાબ છે બસ। એટલે સ્વામીજી બધું બરાબર છે પણ અષ્ટાંગ યોગનો તો અભ્યાસ કરી નિર્વિકલ્પ સમાધિમાં જઈ અને હું સત છું એ વસ્તુનો અનુભવ કરવો જ જોઈએ અને પછી ત્યારે બહાર આવો તમે એમાંથી, ત્યારે તમને પછી પેલું જ્ઞાન થાય કે હા જોયું હું સત છું, હું પૂર્ણ છું, એક અદ્વિતીય છું, વિકલ્પ વગરનો છું, કેવો મેં અનુભવ કર્યો માટે હું છું, એટલે વાસ્તવમાં ત્યારે મને મોક્ષ પ્રાપ્ત થાય? ના, કોઈ આવશ્યકતા નથી। મહાવાક્યથી જ જ્ઞાન જન્મે, અપરોક્ષ વસ્તુનું જ જ્ઞાન, અપરોક્ષ જ્ઞાન જે છે એ મહાવાક્યથી જ જન્મે, હું પૂર્ણ છું એ જ્ઞાન મહાવાક્યથી જ જન્મે, મહાવાક્યનું શ્રવણ તમે જાગ્રત અવસ્થામાં જ કરો જ્યારે જ્ઞાનના સાધનો અંતઃકરણ વગેરે અને તમે જ્ઞાન પ્રાપ્ત કરનારા તમે મુમુક્ષુ વગેરે પ્રમાતા હાજર હોવા જોઈએ અને આ રીતે અહંકાર જાગ્રત જોઈએ, પ્રમાતા જાગ્રત જોઈએ, ત્યારે જ એ આ પ્રમેય વિષય કે બ્રહ્મ વિષય છે, આત્મ વિષય છે એનું જ્ઞાન પ્રાપ્ત કરીને હું પ્રમાતા નથી વાસ્તવમાં હું બ્રહ્મ છું એ પ્રકારે જ્ઞાન એને જન્મે, હું અહંકાર નથી પણ અહંકારનો પણ આશ્રય એવો હું બ્રહ્મ છું, ચૈતન્ય છું, એ જ્ઞાન જન્મે, એ જ્ઞાન પ્રાપ્ત કરનારો જ સમજી જાય કે વાસ્તવમાં
ब्रह्म चुको एक आ ज्ञान प्राप्त करो ये तो अहंकार तो केवल एक रोल ज एनीवे एटले शास्त्र श्रवण थी ज्ञान जन्मे अने शास्त्र श्रवण थी जन्मेलू ज्ञान जो वास्तव में पुस्तकीय ज्ञान होय अने मारे खरेखर हवे अपरोक्ष ज्ञान डायरेक्ट नॉलेज एनलाइटनमेंट है रियलाइजेशन आ बधा शब्दों सांभळेला छे साक्षात्कार आ बधुं अपरोक्ष ज्ञान जन्मे एवं जो केटलाक मानता तो विद्यारण्य स्वामीजी पंचदशी में कहे कि वास्तव की अंदर तमने मुक्त करना ज्ञान है ये तो महावाक्य श्रवण थी जन्मे महावाक्य विचार के श्रवण एक ज वस्तु है विचार अपना टेक्निकल वस्तु है विचार एट एनालिसिस एनालिसिस एट विश्लेषण विश्लेषण एट महावाक्य विश्लेषण जमा त्वपद और तत्पद वगैरह विश्लेषण अपने निष्कर्म सिद्धि में चर्चा करी एट्ले ज्यां सुधी आ स्पष्ट ज्ञान जन्म्यू नहीं त्यां सुधी तमे महावाक्य श्रवण चालू राखो पण ए श्रवण ने इम्प्रूव करवू होय हाँ महावाक्य विचार ने तमारे इम्प्रूव करवो एनु विश्लेषण वधारे इफेक्टिव बनावु जोईए जेथी तनीने तमने अपरोक्ष ज्ञान थाय तो वास्तवनी अंदर एने माटे तमे आ निधिध्यासन वगैरह करो कि जेने कारणे तमारी विपरीत भावना ओछी थती जाय अने तमे ए वस्तु वधारे वधारे स्पष्ट थती जाय कि हूँ ज वास्तवमां सत छू पूर्ण छू अने ब्रह्म छू वगैरह वस्तु तमने स्पष्ट थाय एटले महावाक्यनु श्रवण वधु इफेक्टिव बनावा माटे आ प्रकारनी विपरीत भावनानी निवृत्ति के अवरोधने दूर करवा माटे आ समाधि वगैरेना अभ्यासनी जरूर छे अने न जन्मे त्यां सुधी तमे आ निधिध्यासन वगैरेनो आश्रय जरूर लई शको छो पण निधिध्यासनथी ज्ञान जन्म्यू महावाक्यथी परोक्ष ज्ञान जन्म्यू निधिध्यासनथी अपरोक्ष ज्ञान जन्म्यू सेल्फ रियलाइजेशन में आत्म साक्षात्कार परमेश्वर साक्षात्कार निधिध्यासन थी करो महाश्रवण थी तो खाली पुस्तकीय ज्ञान जन्म तो आ तद्दन वाहियात वस्तु महावाक्य कहे कि तू ज ब्रह्म छू अर्थात हूँ जेनो साक्षात्कार मैंने सतत थी रहे अनुभव थी रहे एज ब्रह्म है ये वस्तु स्पष्ट न थती हो तो अवरोधों कई वस्तु हजू तब परोक्ष मानो तो पीछे आ समाधि अभ्यास वगैरह करो कि जी अवरोधनी निवृत्ति थाय अने तो पछी महावाक्यनु श्रवण फरी करशो त्यारे स्पष्ट थई जशे के अवरोध गयो आ रीते वास्तवनी अंदर महावाक्यनो विचार थी ज्ञान जन्मे एटले महावाक्य जे छे एनी स्पष्ट समझ एने ज सेल्फ रियलाइजेशन कहेवाय आत्म साक्षात्कार कहेवाय महावाक्यनी स्पष्ट समझ ने ज आ बे वाक्यनो ध्यान राखो महावाक्यनी स्पष्ट समझ जे छे एने ज आत्मनिष्ठा कहेवाय आत्म साक्षात्कार कहेवाय अने महावाक्यनी स्पष्ट समझ थी अन्य कोई स्पष्ट समझ अन्य कोई साधननी आवश्यकता नथी एवी स्पष्ट समझ पण जरूरी छे महावाक्यनी स्पष्ट समझ थी अन्य कोई साधननी आवश्यकता ज नथी ए अन्य कोई साधनो खरेखर मने आ आत्म साक्षात्कार न ज करावी शके एवी स्पष्ट समझनी पण जरूर छे महावाक्यनी स्पष्ट समझ ज आत्मज्ञान के आत्म साक्षात्कार आत्मनिष्ठा सहज समाधि जे कहो एक आपी शके अने महावाक्यनी स्पष्ट समझ थी अन्य कोई साधन नी जरूरियात नथी एवी स्पष्ट समझ पण जरूरी छे हब्बा अने आ रीते आ साथे में सहज समाधि आजे छ समाधि अभ्यास ने सेनाथी ब्रह्मनिष्ठा ने मोक्ष ने आत्म साक्षात्कार सेल्फ रियलाइजेशन गॉड रियलाइजेशन आ बधा जे जार्गन आ बधी आ बधा जे शब्दों वपराई रहेला छे आ स्पिरिचुअल जगतनी अंदर बहुज वपराय छे बधा गॉड रियलाइजेशन इन वुड्स ऑफ गॉड रियलाइजेशन आम इन सेल्फ रियलाइजेशन फलाणा ढीकणा ने अने बधा ज जाणे एवुं माने छे कि आ तो क्यारे कशो भेटो थवानी वात छे साक्षात्कार एटले भेटो थवो कोईक एवी पळ आवशे ज्यारे अने हूँ सदनसीब एवो बनी जईश के पेलू ब्रह्म के परमात्मा जग जगारा मारतो कारण कि तो स्वयं प्रकाश एटले पेलो सूर्य जेवो छे अने जगारा मारतो मारी सामे आवी जशे अने मारू मन अंजाई जशे मारो बधुं अंजाई जशे आखो तेज मारा परम प्रसरी जशे तमे समजी आ बधी वातो वाहियात आहूत चाले छे आ क्लास सिवाय अर्थात आपणी ट्रेडिशन सिवाय ज्यां पण आध्यात्मिक जगत में जशो त्यां आवा प्रकारना अनुभवनी ज वातो छे केटलाक लोको ज्योतिओनी वातो करे छे अने डॉलरो खेंची काढे छे तमारी पासेथी सफेद ज्योति लाल ज्योति फलाणी ज्योति आ बधी कल्पनाओ छे ए आ बधो अनुभव करनार रोज वास्तवमां पूर्ण छू आनंद छू ब्रह्म छू परमात्मा छु आवी आटली स्पष्ट समझनी जरूर छे ए क्यांथी आवे महावाक्य ए कहे छे तू ब्रह्म छू ए समझी नथी समझा तो पछी आ करो
અવરોધ દૂર કરો કે હજુ મહાવાક્ય થી મને પરોક્ષ જ્ઞાન જન્મી રહ્યું છે, એ અવરોધ છે. એ અવરોધ માટે આ સમાધિ અભ્યાસ કરો, કે જેની અંદર સમાધિ અભ્યાસમાં તમે આ જ કરી રહ્યા છો કે હું સત છું, હું આ છું, હું સાક્ષી છું, હે ને. હા, એટલે કે હવે અપરોક્ષ તરફ જઈ રહ્યા છો તમે. હા, અને પછી મહાવાક્યનું શ્રવણ કરો તો આ બરાબર છે. યસ, હું સચ્ચિદાનંદ છું, સમજાય છે. એટલે આ સમાધિ, સવિકલ્પક સમાધિ જે છે, એ સવિકલ્પક સમાધિ પણ તમારો અવરોધ દૂર કરે છે કે વાસ્તવમાં શ્રવણથી મને પરોક્ષ જ્ઞાન જન્મ્યું છે. અને અપરોક્ષ જ્ઞાન તો છેવટે આ રીતે ધ્યાન કરવાથી, સમાધિ વગેરેથી પ્રાપ્ત થાય છે એવું નથી. સમાધિથી પરોક્ષતાનો ખ્યાલ જતો હોય છે. પરોક્ષતાનો ખ્યાલ જન્મ્યો એટલે અપરોક્ષ જ્ઞાન જન્મ્યું નહીં. અપરોક્ષ જ્ઞાન તો શાસ્ત્ર પેલું મહાવાક્ય કહી રહ્યું જ છે તમને, તું અપરોક્ષ, જે તું એટલે કે તું અપરોક્ષ છું, એ જ વાસ્તવમાં બ્રહ્મ છું, હું જ બ્રહ્મ છું, એ વસ્તુ એ ત્યાં જ કહી રહ્યા છે. અપરોક્ષ જ્ઞાન શાસ્ત્ર આપી રહ્યું છે, એ જાગ્રત મનમાં જ ઉત્પન્ન થાય, પરંતુ નથી થતું, તો અવરોધો છે. અને આ રીતે વાસ્તવની અંદર, અને વિદ્યારણ્ય, અને હું આ બધું હું મારાથી નથી કહેતો ભાઈ, વિદ્યારણ્ય સ્વામીજી આ બધી વસ્તુઓ પંચદશીની અંદર સ્પષ્ટ કરી દીધી છે. ક્યાં આગળ કરી છે તો કહો, નહીં તો તમે તો આ રીતે કહી દો ને છટકી જાઓ, ન ચાલે. માટે હું તમને આવતી વખતે શ્લોકો સાથે કહીશ કે આ જગ્યાએ તમે જોઈ લો જ્યાં આપ આ વાત કરવામાં આવી છે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.